શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 15. આપણે ગઈકાલે 15 શ્લોક સુધી આપણે ચર્ચા કરી. હવે આગળ આજે 16 અને 17 આ 2 શ્લોક ઉપર આપણે ચર્ચા કરીએ. હમણાં જ એમના ઉપર લખુભાઈ અને અશ્વિનભાઈએ વાત કરી. આપણે થોડી વિશેષ અથવા તો પુનરાવર્તન કરીએ, કંઈક વિશેષ સમજવાનો પ્રયાસ કરીએ એમાં ઊંડાણથી, અને ફરી એનું પુનરાવર્તન એ થાય તો આપણું પાકું થાય લેસન. મને ભૂલાઈ જાય, લેસન કરવું પડે. ઘૂંટાવતા પહેલા એકડું કરીને ઘૂંટાવ્યા કરે, તો એમ વારે વારે આ બધું અભ્યાસની આપણે જરૂર, કારણ કે આપણે બધું ત્યારે યાદ ન રહેતું. સાંભળતા હોય ત્યારે બધું યાદ નથી. ઘણી વાર તો પૂરું કરીને પૂછે કહું તો એમાં કંઈ યાદ ન. આપણે બહાર નીકળ્યા પછી ચર્ચા થઈ તો ઘણી વાર યાદ ન હોય, તો થોડું પુનરાવર્તન કરવાની જરૂર. એટલે કીધું કે આ બધું સાંભળીએ, શ્રવણ કરીએ, પણ એનું મનન થવું જોઈએ. વેદાંતમાં શ્રવણ, મનન, નિધિધ્યાસન આ મુખ્ય સાધન કીધા. જે કંઈ સાંભળ્યું છે એના ઉપર મનન થવું જોઈએ. નહીં તો સાંભળ્યું હોય પણ એ દ્રઢ ન થાય સંસ્કાર, એટલે પાછા નીકળી જાય થોડી વારમાં, તો વિસ્મરણ થઈ ગયો. જેનું સ્મરણ વધારે કરીએ, મનન વધારે કરીએ, સંસ્કાર થોડા અંદર રેકોર્ડ સારી રીતે થઈ જાય, એટલે પાછું ઘૂસાઈને ડિલીટ ન થઈ જાય. એટલે ગઈકાલે આપણે ક્ષર અક્ષરની તો ચર્ચા થઈ ગઈ હતી કે ક્ષર એ આ દેહ છે અને અક્ષર છે એની અંદર રહેલો આત્મા, એ અક્ષર છે. આ દેહમાં જ બધું છે. બહુ બહાર નીકળીને કંઈ ફાફાવાનું આમાં બધો અભ્યાસ થઈ જાય એમ છે. એ ક્ષરે અહીંયા છે, અક્ષરે અહીંયા છે, અને પુરુષોત્તમ અહીંયા છે. આમ જ છે બધું. એ પ્રકૃતિના 24 તત્વ કયો કે જે કે એ પણ બધો આમ જ આવી જાય. એટલે આ એકનો જ પોતાનો અભ્યાસ અહીંયા કરી લે ને તો બધાનું થઈ જાય. અને વાહે બોલવાનું એટલે કે ને આ બિંદુ છે એ સિંધુ જ છે. સિંધુમાં બિંદુમાં કોઈ ફેર નથી. બિંદુને સારી રીતે આપણે જાણી લઈએ તો સિંધુ જણાઈ જાય. કંઈક બધું દરિયો આખો ખારો પીવાનો થોડો હોય, ચાખી લઈએ તો ખબર પડી જાય કે આ છે બસ. એટલે અને બીજું આ જગતનું એવું રચના કરી છે કે હકીકતમાં એક અણુમાં પણ આ અનેક બ્રહ્માંડ હોઈ શકે. એવું નથી. એટલે આ દેહને કઈ નાનકડું નાવડું માનવાની જરૂર. એક અણુમાં પણ અનેક બ્રહ્માંડ હોઈ શકે એમ છે. આપણા ઉપનિષદ તો અટાણે વિજ્ઞાન કબૂલ કરવા માંડ્યું. જે ક્વોન્ટમ ફિઝિક્સ અને ક્વોન્ટમ સાયન્સ છે એ એના જે વૈજ્ઞાનિકો આગળ વધે એ હવે સ્વીકારે કે એક કણમાં પાર્ટિકલમાં બ્રહ્માંડ હોઈ શકે, એ શક્ય છે. બીજું આપણે આ જે કંઈ જાણી રહ્યા, જોઈ રહ્યા, એ વાસ્તવિક સત્ય નથી, એ પણ હવે સ્વીકારે. આ જ માયા છે. બીજું એક આજનું વિજ્ઞાન એક નવી ફોટોગ્રાફી શોધી કાઢી, એને હોલોગ્રાફી કહે છે. હોલોગ્રાફીથી તમે કોઈ ચિત્ર લ્યો ને, એ ચિત્રના ગમે એટલા ટુકડા કરો, એક ટુકડામાં પણ પૂર્ણ ચિત્ર આવે. એ વૈજ્ઞાનિક શોધ છે. તો આ વાત થઈ કે ટુકડો ભલે ને એક રજકણ લ્યો તો એમાં આખો બ્રહ્માંડ, હા, એમાં ડિવાઈડ ન થાય. ટુકડા ગમે એટલા કરો તો એ ટુકડો પૂર્ણ જ હોય. ટુકડામાં બધું. એટલે આપણે કીધું કે પિંડેશ્વર બ્રહ્માંડ બસ એકને જાણી લે બધું જણાઈ જાય. તમે પોતાને જાણી લ્યો એટલે બધું જણાઈ જાય. બધું જાણવામાં તો આમાં ક્યાં આપણે અલ્પ આયુષ્ય છે, અને આમાં ફાંફા મારવામાં અણુ પરમાણુ ભૌતિક વિજ્ઞાન આ વિજ્ઞાન થોડી ચોપડી ભણી લે તો આપણે પૂરું થઈ જાય. આ કે વૈજ્ઞાનિકો એટલા વર્ષોથી બેઠા તો હજી ક્યાં પહોંચાય છે? ક્યાંય નહીં એના જેવી વાત છે. હજી જેને નોબેલ પ્રાઇઝ મળ્યા હતા અમુક વર્ષ પહેલા, આજે એ જ ખોટા પીડા. હવે આ પાછા કહે કે એ ખોટા છે, ખરેખર તો આમ છે. તો હજી આનો આમ જ થાય. આનાથી વળી આગળ 5-25 વર્ષે બીજા કહે કે ભાઈ ઓલા કહેતા ભાઈ ખોટો, ખરેખર આમ છે. તો આ પ્રકૃતિને જાણવા બેસવાનો છેડો આવે નથી. આ માયાનો કોઈ છેડો નથી. આ એને એટલું જાણી લો કે એ સપનું છે, મિથ્યા છે, એનું રહસ્ય જાણી લે. એને ખોજવું ને એના ટુકડા કરો ને ભાંગો તોડો ને એમાંથી આ નીકળ્યું, એમાંથી આ નીકળ્યું ને એ તોડવાની રીત છે, એનાથી રહસ્ય જાણવાના મળે.
જોડવાની રીત છે કે ઈ સમગ્ર એક છે એવું જાણી લીધું. એને વિભાજિત કરવું એ બાહ્ય ખોજ છે. ભૌતિક ખોજ વિભાજિત કરવાની છે, એનાથી ભૌતિક વસ્તુનો સમજ મળે. આધ્યાત્મિક વસ્તુને તો સમન્વય કરવાથી મળે, બધું જોડવું પડે. અને અમુક વૈજ્ઞાનિકો સ્વીકારે કે આ રીતે તો આપણને નહીં કહી રહસ્ય મળે. તો જે આપણા મહાપુરુષો ખોજી ગયા એ અદભુત હતો. આપણે આજે ગૌરવ લેવા જેવી વાત છે કે ગમે એટલું વિજ્ઞાન આગળ વધે છતાં પણ ઉપનિષદને એને વાંચે જ અને ઉપનિષદને માને જ અને એ સ્વીકારે કે હજી તો અમે આગળ કહીને આમાં જે બતાવ્યું એટલું તો હજી અમે જાણતા નથી. હે તો એવા જે આધુનિક ફિઝિસિસ્ટ થઈ ગયા મોડર્ન નોબેલ વાળા, એને આપણા ઉપનિષદનો અભ્યાસ કર્યો, આઈન્સ્ટાઈને અભ્યાસ કર્યો. એટલે આપણું જે અધ્યાત્મ સનાતન ધર્મ કયો કે આપણું વેદાંત છે એ ગમે તેટલી કસોટીઓ ગમે તે રીતે કરો તો પણ એમાં ખરો ઉતરે. બીજા સંપ્રદાયનું એવું નથી. એની જે માન્યતા છે વૈજ્ઞાનિક રીતે પાછી કોઈ ટકતી નથી. ભગવાન વિશે, પરમાત્મા વિશે, આત્મા વિશે, પ્રકૃતિ વિશે આપણું મોસ્ટ સાયન્ટિફિકલ છે આપણું જ્ઞાન જે છે. અને સાર તો બધું અહીંથી જ બહાર ફેલાવાનું. વાસ્તવિક રીતે ભારત દેશ એ ભૂમિ બધા સંપ્રદાયો ધર્મો એનું એક મૂળ છે. કારણ કે મુખ્ય ધર્મ ગણી લ્યો 4: બૌદ્ધ, જૈન, ઇસ્લામ, હિન્દુ. કદાચ જૈન એ ગણીએ કે બૌદ્ધ ગણીએ, જે ગણીએ, પણ મૂળ તો અહીંયા જ છે ને. જૈન બૌદ્ધ તો અહીંયા આપણે એક જ છે, તો વળી ઠીક છે, સંપ્રદાય અલગ કે બાકી તો બધી એક જ વસ્તુ છે, એમાં કોઈ જાજો ભેદ નથી. તો જે બાઇબલ છે, જીસસે જે લખ્યું છે એ પૂર્ણ જ્ઞાન આપણું સાંખ્યનો છે. સાંખ્ય દર્શન એક શબ્દ ફેર નથી સાંખ્યમાં. એને ગોસ્પેલ કે આ લોકો. બાઇબલ તો આપણા પુરાણ અને આના જેવું છે. એમાં તો કથા વાર્તાઓ અને ચમત્કારો અને આવું બધું ઘણું બધું એમાંથી બાઇબલમાં થયું. પણ ગોસ્પેલ છે ગીતા જેવું છે. સૂત્ર જોઈએ ને સીધું જ્ઞાનની જ વાત, એમાં તત્વની વાત. બીજી કોઈ સ્ટોરી વાર્તાઓ એમાં ના આવે. ગીતામાં આવે છે સીધું તત્વની જ વાત કરી સાથે. ક્યાંય કૃષ્ણનું જીવન એ આ કરી લીલાઓ ને આ કરી એવું કઈ આવ્યું ને. ક્યાંય મંદિરની વાત આવી, તીર્થોની વાત આવી કે વાંચા જો. સીધે સીધી જે મૂળની વાત છે કરી દીધી. તો એ પ્રમાણ છે કે જીસસ ભારતમાં આવીને લઈ ગયો આ જ્ઞાન. જીસસનો યુવાવસ્થાનું કોઈ માહિતી જ નથી આ લોકો પાસે. એ નથી જાણતા કે એ સમયમાં ક્યાં હતા. તો ઘણા એવું માને છે અને આપણા અમુક જગ્યાએ રેફરન્સ મળે જીસસનો, એને ઈસા કહે છે, ઈસાનાથ. કાશ્મીરમાં તો એની કબર છે એવું માને છે. એને તો અંગ્રેજોએ આવીને ખોદ કરી ગયા અને બહારથી તો કીધું કે આ હિન્દુની કે મુસલમાનની તો નથી, એટલે એ રહસ્યમય છે. એને મંજૂરી માગી હતી પણ ભારત સરકારે પછી વિવાદ ન થાય ને એટલે ન કહી. હવે એમાં જો પ્રમાણ સાબિત થાય ને બધું થાય તો ક્રિશ્ચિયાનિટીનો તો પાયો જ ખડભડી જાય. એ જે આધારે ટેક્યું હોય જ ન રહીએ, આધાર જ ન રહીએ એનો. જો એમ સાબિત થાય કે અહીંયાથી લઈ ગયો હતો. કારણ કે એ સમયે આપણો વેપાર છે યુરોપ સુધી હતો. તો જીસસ એમ કહેવાય કે યુવાન વયમાં એ અહીંયા આવતા રહે. એને કોઈ ભારતમાં વેપારીઓને આવજા આપણે હાલતી જ હતી. આપણું જ્ઞાન અરબસ્તાન ને યુરોપ એમ થઈને પ્રવેશ કર્યો. આરબોને આપણે વર્ષોથી વ્યવહારને આ ઇવન આપણી સંસ્કૃતિ ઇજિપ્ત સુધી હતી. ઇજિપ્તને શિવ દેશ છે. પુરાણમાં નામ, જૂનું નામ ઇજિપ્તનું શિવ દેશ છે. કૃષ્ણના વંશો બધા એટલી પેઢીની રાખ્યું. એટલે ભારતીય સંસ્કૃતિ ભલે એ દેશ તરીકે જુદો, એટલે સંસ્કૃતિ જે આપણે કહીએ એ બધે ફેલાયેલી હતી. તો જીસસ કે અહીંના વેપારીઓને કોઈ એને મળી ગયા તો કોઈ પુરીના રાજઘરાણાનો કોઈ હતો માણસ, એનો સંપર્ક એની હારે આવ્યા હતા. એનું ડિટેલે બતાવી હતી કે આમ પંજાબ ને અફઘાનિસ્તાન કારણ કે ત્યાંથી નીકળે ઇઝરાયલ બાજુથી, એટલે ઈરાક, ઈરાન, અફઘાનિસ્તાન થઈને આમાં આવ્યા, ગુજરાત આમ થઈ, મહારાષ્ટ્ર થઈ, ઓડિશા ગયા. પુરીમાં ઘણો વખત એને અભ્યાસ કર્યો એને શાસ્ત્રોનો આપણા. પછી ત્યાંથી એ બંગાળ, બિહાર આમ થઈને હિમાલયમાં જતા રહ્યા. એ બધામાં ફરી હરીને છેટે કાશ્મીર થઈને આ બધું જ્ઞાન મેળવીને પછી ગયા હતા. એને એમ થયું કે મારા વતનમાં આપું. પણ જ્યારે ત્યાં એને આવું થયું, ઉલટાનું ફાંસીએ ચડાવવાની મારવાની વાતો આવી, ત્યારે એને થયું કે અહીંયા આમ વેરફવા જેવું છે, અહીંયાથી કોઈ સ્વીકારે નહીં નથી ઉલટાનો. એટલે ખરેખર મરી નહોતા ગયા, પણ એને સૂડીએ ચડાવ્યા હતા. આમ ફાંસી જેવું નહોતું એ કે ખીલા માર્યા એટલે કહ્યા છે, પણ એને ઉતારીને બચાવી લીધા. અને પોતે સિદ્ધપુરુષ હતા.
સામાન્ય વ્યક્તિ તો નહોતા જીસસ. એટલે એને એના સેવકોએ ઓલા સિપાહી વયા ગયા એટલે ઉતારી લીધા. પછી એ સ્વસ્થ થઈ ગયા અને નક્કી કર્યું કે અહીંયા હવે રહેવાની કોઈ, એટલે એના સેવકોને અમુક બધા નજીકના હતા એ બધાને લઈ અને એ કાશ્મીરમાં આવ્યા. અફઘાનિસ્તાનમાં અમુક રોકાઈ ગયા એના યહૂદીઓ હજી છે અહીંયા એની સાથે સંકળાયેલા. એના માતા મરિયમનું ગામ મરિયમ નામે જ્ઞાન આઝાદ કાશ્મીરમાં છે. એ પછી કાશ્મીરમાં આવ્યા. એનો ઉલ્લેખ એક લડાખમાં બૌદ્ધમઠમાં કર્યો હતો. અમુક સાલમાં પાસ અહીંયા આવ્યા હતા અને ઈશાનાથ તરીકે પ્રસિદ્ધ છે અહીંયા કાશ્મીરમાં. આપણા કંઈક મંદિર છે ત્યાં કંઈક એનો ઉલ્લેખ છે ત્યાં. એટલે એક ડોક્યુમેન્ટરી ગવર્મેન્ટ ઇન્ડિયાની હતી એમાંય ઉલ્લેખ હતો. વચ્ચે હું યુકે ગયા ત્યારે આખું પુસ્તક મારા હાથમાં આવ્યું હતું. અંગ્રેજો તો અમુક રિસર્ચ કરે જીસસનો આ કે ગાળામાં ક્યાં હતા. તો એની ઘણી ખોજ કે ઘણા ફોટા આ બધા એના ફોટા એના આજે કબરોને આપણે કહીએ છીએ એનો તો ઘણું બધું એ લોકોમાં રિપેર હતો કે આમાં હજી પૂર્ણ રીતે જાણવા નથી મળતું. ભારતે કીધું તો કબર ખોલવા દે તો નાનો એવો કંઈક અવશેષ મળે તો આજે જેનેટિકલી બધું સાબિત થઈ જાય, બધું શોધી કાઢે એના પરથી. તો વાત એ છે કે એ આ યુક્તેશ્વર ગિરિજીએ એક પુસ્તક લખ્યું છે કે ધર્મમાં એક જ સમાન છે, એમાં કોઈ ભેદ નથી જ્ઞાનની રીતે. તો ધ હોલી સાયન્સ કરીને પુસ્તક એને લખ્યું નાનું એવું, એમાં એને ઉલ્લેખ કર્યો. આપણું સાંખ્ય અને એના ગોસ્પેલ બંનેના સૂત્ર મુકતા જાય છે એટલે શબ્દ સરખો. હા, એના શબ્દો 2000 વર્ષ પહેલા છે તે આજના એના એને સમજતા એની વાણીને. પણ જે સંત છે એ સમજી શકે છે, એને અર્થ જાણ્યા તો છે કે આ એક જ અર્થ છે બધાનો કહેવાનો, કોઈ ભેદ નથી. એટલે વાસ્તવિક રીતે જ્ઞાન છે એ જીસસે જે આપ્યું છે એ પણ મૂળમાં પાછું અહીંથી જ ગયું છે. અને જે એને ક્રાઇસ્ટ છે ને, ક્રિસ્ટો ઉપરથી ક્રાઇસ્ટ, અમુક કે બંગાળ નામ હતા, કૃષ્ણને બંગાળીમાં ક્રિસ્ટો કહે છે. કૃષ્ણ નહીં, ક્રિસ્ટો શબ્દ. તો ક્રિસ્ટો ઉપરથી ક્રાઇસ્ટ ને જીસસે પૂરેપૂરી કૃષ્ણની ફિલોસોફી, પ્રેમ, ભક્તિ આ તે એને વધારે એને મહત્વ છે. ને આખું બીજા અધ્યાયમાં સાંખ્ય જ છે આપણું. શરૂઆત જ ભગવાને કૃષ્ણ અર્જુનને સાંખ્ય દર્શનથી જ કરાવી, જ્ઞાન માર્ગ. એટલે એ આ બધું એક રીતે ઊંડાવતરી જોઈએ તો જ્ઞાન જે કંઈ અહીંયા ખોજ થઈ છે હજારો વર્ષથી એટલી ઊંડાણથી, ભલે કે એવું નથી કે અહીંયા સંત થયા ને બીજે નથી થયા, પણ મૂળિયા તો અહીંયા છે. ઊંડા ઉતરીને જોવો તો બધાના મૂળ અહીંયા મળે. તો બાઇબલ ઉપરથી કુરાનમાં તો કોઈ જાજો ફેર નથી, થોડું ઘણું હશે, બાકી બાઇબલની કોપી જ છે કુરાન. આદમ ને ઈવ ને ત્યાંથી જ એની શરૂઆત થાય. એટલે કુરાનમાં તો મોહમ્મદ પેગમ્બરનું તો એકાદ બે જગ્યાએ નામ આવતું, ઈશાની જીસસનું જ ઘણી જગ્યાએ નામ આપે. એને મહાન સંત માન્યા અને એમાં આ માન્યા, બધા આપણે એ બાધે એકબીજા, પણ ઈસુનું બહુ એને મહત્વ બતાવ્યું, માં મેરીનું બધું એમાં. અને આ લોકો કે એક જ બાપના દીકરા હતા અને એમાંથી આ બે ભાગ મુસ્લિમ ને યહૂદીઓ પડ્યા. એને આખી વંશાવલીનો એક વખત મને લીધો હતો કે મૂળ આ હતા, એમાંથી બે ઓલા પરિવાર ફાંટા પડ્યા, એના આ થયા અને આ થયા, અને વાટાને એકબીજાના ગળા કાપે. એટલે જ્ઞાન આપણી ભારત ભૂમિમાં આ વિશેષતા છે. અને જીસસ મોહમ્મદ તો બરાબર જ વાત કરી, જે વાંકલાવે પૂરો કરી. એ કોઈ સામાન્ય મારા નહોતા. મોહમ્મદ પેગમ્બર અને જીસસ કોઈ સામાન્ય હસ્તી નથી, એ મહાપુરુષો જ હતા. એમને જે કીધું એ તો બરાબર, પણ વાહે પછી એનો સમજવા વાળા. આપણે ત્યાં ગુરુ પરંપરા છે એટલે આ બધું જળવાઈ રહે, અહીંયા એવું નથી. મૂળ મુદ્દો એ છે, અહીંયા પાછું તાજું થતી રહે. કોઈ દિવસ અહીંયા કોઈ જાગેલા મહાપુરુષોની કોઈ ખામી ભારતમાં ઉન્નત આવી કાંઈ કોઈ દી ન હોય. ગમે તેવા આ બહારથી એવા શાસન કર્યા, બે મંદિરો તોડ્યા, થોડા પુસ્તકો બાળી ગયા, એનાથી આપણે કઈ તલભારે ફેર પડતો નથી. આ જીવતા જાગતા જંગમ નથી, તીર્થ સ્થાનો મહાપુરુષો બેઠા, એ પુસ્તકો તો એની વાણી છે, બાકી બીજા લખી શકે, બીજી પ્રગટ થઈ જાય. મંદિરોને તો બીજું તણી લે, એ નાવીને કઈ આપણો અટકે નથી, મંદિરોથી થોડા થોથાથી. એ તો આ જીવતા જાગતા બેઠા લાઇબ્રેરીઓ જ છે બધી, એ આપણું જ્ઞાન. એટલે એ રીતે અહીંયા જળવાઈ આ પરંપરા, આની વિશેષતા આપણા દેશમાં છે. જીસસ પછી કોઈ એવો એ પરંપરા, ભલે કીએ આ લોકો એના થયા હોય, એમાં અમુક સંતો થઈ ગયા છે, પણ આપણી જેમ એવી રીતે સમાજમાં કોઈ એના સંતો અને આશ્રમ વ્યવસ્થાના જ્ઞાન ફેલાવવું અને પરંપરા જાળવી રાખવી ને એવી બધી ત્યાં વ્યવસ્થા નથી. તો મુસ્લિમોમાં પણ આ જ ખામી છે. અને એમાં જે ધર્મના નામે પહેલાથી મોહમ્મદ ગયા પછી ઝઘડા થયા,
અને બે સુની શિયાઓ થઈ ગયા, અને ઓલા કે પુસ્તક મહાન છે, એક કે ગુરુ પરંપરા, શિયાઓ ગુરુ પરંપરામાં ઇમામ ના એના ગુરુ હોય ને એમ. એમાં કે હજી થોડુંક મંગાઈ દેખાય. ઓલા તો કે આ બસ કુરાન એટલે કુરાન, પછી અને કુરાન ના પછી અર્થો કરવા વાળો એવો આવે, એ લોકો બધા અર્થો કરે, અને એટલા વાર પછી તો એમાં મૂળ કુરાન તો ક્યાં વહી ગયો હોય. અને બીજું એના આ રહસ્યમય શાસ્ત્રોની ભાષા સમજવી જોઈએ, કોઈક અનુભવી સમજાવી શકે. આ બેઠા જ આજે ધર્મના કોઈ વડા, એ તો વડા થઈ ગયા છે એની રીતે, પણ એને પોતાને નથી જ્ઞાન, તો એ શાસ્ત્રોનું રહસ્ય કેવી રીતે સમજાવી શકે, એનું અર્થઘટન કરવું, એ શું કહેવા માંગે છે, તો અનુભવી પણ જ કહી શકે. એટલે ધીરે ધીરે એની થોડીક આ ખામી રહી ગઈ હતી આપણે ત્યાં. આ એક બહુ વિશેષ છે ગુરુ પરંપરા. એટલે આગળ ભગવાને ક્ષર અક્ષર આપણે છેલ્લે જોઈ ગયા. હવે ક્ષર ને અક્ષરથી, અક્ષર તો બે છે, જીવ અને પરમાત્મા બે અક્ષર જ કહેવાય, પણ ક્ષર ની સાપેક્ષમાં જીવ છે એ અક્ષર છે, પણ જે પુરુષોત્તમ છે એમાં ઉત્તમતા આપણે બધી ચર્ચા હમણાં કરી ગઈ કે એ તત્વ માયાની ઉપાધિ વાળું જે ચૈતન્ય છે એને આપણે ઈશ્વર કહીએ. તો માયા છે એ સાત્વિકી છે, શુદ્ધ સાત્વિકી કીધી. માયામાં અવિદ્યા એટલે કે આપણને એ માયાનો અંશ દરેક જીવમાં પણ આવેલો છે. આપણું કારણ શરીર એ આ મૂળ એમની જે માયા છે, પ્રકૃતિ કારણ શરીર જે ઈશ્વરનું છે ને એનો અંશ જ છે. એટલે આપણને જીવની જે મૂળ પ્રકૃતિને અવિદ્યા કીધી, માયાનો એક અંશ અવિદ્યા, જીવની પ્રકૃતિ અવિદ્યા, ઈશ્વરની પ્રકૃતિ માયા. તો માયા છે એ શુદ્ધ સત્વગુણો છે, એટલે એ એના સ્વરૂપને આવરણ નથી કરતી, ઢાંકતી નથી. આપણી અવિદ્યાને મલિન સાત્વિકી કીધી છે, મલિનતા છે એનો. તમસ રજસ એ ગુણ વિશેષ પ્રધાન છે, એટલે એમાં ક્રિયા અને જડતા બે ભળી ગયા. સત્વગુણ તો પ્રકાશક છે, શુદ્ધ છે. આપણી સાત્વિક બુદ્ધિ જ એમાં આગળ વધારે જ, એટલે આપણે સત્વગુણને પ્રધાન આપીએ. સાત્વિક ખોરાક, સાત્વિક જીવન, આ બધું સત્વ, આ શિબિરો, આ તે સત્સંગ, બધું આ પણ આહાર, આ તે એના જે નિયમો સાધકો માટે કરે, એનો હેતુ એ છે કે ધીરે ધીરે રજોગુણ તમોગુણના પ્રભાવમાંથી આપણે બહાર નીકળીએ, સત્વગુણની વૃદ્ધિ થાય. સત્વગુણની વૃદ્ધિ થાય તો આપણે આમાં કંઈક એકાગ્રતા આવે, અને એકાગ્રતા આવે તો કંઈક નિરોધ અવસ્થા અને સમાધિ સુધી પહોંચાય. રજસ તમસ બે પ્રકૃતિ વાળા માણસો આમાં નથી કઈ એનું કામ. યોગમાં તો 5 પ્રકારની સ્થિતિ કીધી જ, અંતઃકરણ ચિત્તની: મૂંઢ, ક્ષિપ્ત, વિક્ષિપ્ત, એકાગ્ર, નિરોધ. તો એમાં મૂંઢ અને ક્ષિપ્ત આ બે તમસ રજસ વાળા, એને એમ કીધું કે એ આમાં આગળ ન વધી શકે. મૂંઢ એટલે હાવ જડ અજ્ઞાન, એનો તો આમાં વાત જ ન થાય એની પાસે. તો એટલી જડતા અજ્ઞાન છે, મૂંઢતા, એને શું તમે કયો, શું ધ્યાન કરે, શું કરે, એ ન કરીએ. પછી ક્ષિપ્ત છે એ રજોગુણી છે. હવે એનું મન તો સતત વિષયો તરફ જ છે. રજોગુણ એટલે જ કામના, ખૂબ બહુ ચંચળ, બહુ કામનાઓ મુખ્ય રજોગુણનું કામ છે. તો એ માણસને કામના એટલી છે કે એનો અંદર ચિત્ત અંતર્મુખ થઈ જ નથી શકતા. સતત આ બહારની દુનિયામાં ખોયેલા છે, આ મેળવી લે, ના મેળવી લે, દોડ એને એ બાજુ છે, એને દ્રષ્ટિ બહાર છે, અંતર્મુખ ન થઈ શકતા. એટલે એનું કામ નહીં. સત્વગુણ વાળાને વિક્ષિપ્ત ચિત્ત વાળા કીધા. એટલે એ ભલે વિષય તરફ તો એ છે, પણ એનું ચિત્ત કંઈક અંતર્મુખ થઈ શકે, અંતર્મુખ થઈ શકે એમ છે. તો એવાને કીધું કે એ જે સાત્વિક ચિત્ત વાળા છે, જેનું કંઈક અંતર્મુખ થઈ શકે, અંદર મન સ્થિર થઈ શકે, એને આમાં અધિકાર આપ્યો. એ ધીરે ધીરે સત્વગુણ વાળા ધીરે ધીરે એકાગ્ર અવસ્થામાં પહોંચી શકે. એટલે એનું એક વિષયમાં લગાડે તો ત્યાં સ્થિર રહે, એકાગ્રતા. આપણું મન એક જ જગ્યાએ સ્થિર રાખવું એકાગ્રતા છે. આ કારણ કે આપણે અનેક જગ્યાએ મન વિભાજિત થઈ જાય, અનેક વિષયોનો એકારે હાલતો હોય, વિચારો, ચિંતન, આ બધું. એટલે આપણે વિભાજિત આપણું ચિત્ત છે. ત્યારે એકાગ્રતા આવે તો એની શક્તિ અનેક ગણી વધી જાય. તો એ એકાગ્ર એ થઈ શકે, સાત્વગુણ વાળું એકાગ્ર થઈ શકે, અને એકાગ્ર ચિત્ત એક દિવસ ધીરે ધીરે નિરોધ એટલે કે સંપૂર્ણ સ્થિર થઈ જાય, શાંત. અંદર આ ખળભળાટ છે બધો મટી જાય. એને નિર્વિચાર સ્થિતિ કહી શકાય, મૌન કહી શકાય, કોઈ શૂન્ય કયો, આ બધું અંતે પછી એ ચિત્તવૃત્તિ નિરોધી છે. યોગ સમાધિનો અર્થ જે કર્યો, યોગ ચિત્તવૃત્તિ નિરોધ. યોગની વ્યાખ્યા જ આપી, ચિત્તવૃત્તિ નિરોધ. આ અંદર વૃત્તિઓ, જે વિચારો, કલ્પનાઓ, યાદો, સ્મૃતિઓ, ભાવો ઉઠ્યા જ કરે,
રાત દિવસ સપનામાં એ જ છે બધું. તો સંસારાદી વૃત્તિઓ છે એ સંસાર છે. તો વૃત્તિઓ જ્યારે શાંત થઈ જાય ત્યારે વાસ્તવિક સ્વરૂપનો બોધ થાય, અને એને આપણે યોગ કીધો. યોગની વ્યાખ્યા છે. પછી તમે ભક્તિ યોગ, જ્ઞાન યોગ, હઠ યોગ, લય યોગ, રાજ યોગ, કર્મ યોગ, અષ્ટાંગ યોગ, એ બધાય જુદા જુદા પદ્ધતિઓ, સાધના પદ્ધતિઓ છે, થોડા થોડા સિદ્ધાંતો, પણ અંતે યોગ શબ્દ તો અંતિમ છે. બધાય દ્વારા અંતે યોગ કરવાનો છે. યોગ શું છે? સ્વરૂપને જાણો એ કયો, કે પરમાત્માને જાણ્યા કયો, કે આત્મા પરમાત્માની અભિન્નતા કયો. તો યોગ અર્થ એવો જ થાય કે બે વસ્તુનું મળવું. સામાન્ય રીતે સંસ્કૃત શબ્દ છે યુજ, એટલે બેનું મળવું. યુજ ઉપરથી યોગ શબ્દ આપ્યો. બેનું મળવું અહીંયા આધ્યાત્મિક રીતે બેનું મળવું. બે એટલે કોને ગણવા? તો કે જીવ અને ઈશ્વર. જીવ અને ઈશ્વર સ્વરૂપથી એક જ છે, અને જ્યારે એને એ અનુભવ થાય કે હું ને ભગવાન બે નથી, એક જ છીએ, તો એ યોગ. અત્યારે તો આપણે જુદા માનીએ, ભગવાન ઉપર ક્યાં કહીએ ત્યાં હે, આપણે ગોતવા જાય તીર્થોમાં મળી જાય તો કામ થઈ જાય. આપણે હજી બે જ છે, હજી તો આપણે એને ક્યાંક જુદા માની, ક્યાં રહેતા હશે, ઉપર બેઠા બેઠા હલાવે એને, ઉપર એના લોકમાં બેઠા, ભાઈ ઉપર વાળો જાણે ઉપર વાળો જાણે. તો હજી તો આપણે ઉપર નીચેમાંથી જ આપણે તો એ અટવાયેલા છે. એટલે એ જે અભેદ છે એ જ તો મહાવાક્ય છે. વેદોનું મહાવાક્ય કે તત્વમસી મહાવાક્ય જ એ જીવ ઈશ્વરનો એકતાનો બોધ છે. એમાં કે જીવ એ આ શરીરને લીધે જીવ કહેવાય, શરીરના સંબંધ વાળું ચૈતન્ય જીવ કહેવાય. આ પૂરા બ્રહ્માંડના સાથે સંકળાયેલું ચૈતન્ય છે ઈશ્વર કહેવાય. ચૈતન્ય તો આ બ્રહ્માંડથી પરે છે, એ બધું શુદ્ધ બ્રહ્મ, પરબ્રહ્મ કહેવાય. પણ ઈશ્વર તો આ બ્રહ્માંડની સાથે સંકળાય, એટલે ઈશ્વરને પણ એક ઉપાધિ છે, એનો આકાર મર્યાદા છે. બ્રહ્મની કોઈ મર્યાદા છે, અનંત ચેતના છે. બ્રહ્માંડ એ અનંતની સામે તો તલભાર જ છે. ગમે એવડું મોટું લાગે, પણ અનંતની સામે એની શું ગણતરી થાય? મોટું તો સાપેક્ષ રીતે જોવા જઈએ તો અનંત એટલે એનો કોઈ હદ જ નથી. હા, તો એ રીતે એ જે બ્રહ્માંડ છે એ ઈશ્વરની ઉપાધિ કહેવાય. એનું શરીર કે ઉપાધિ છે કેવું કહેવાય. એટલે એની હારે જોડાયેલું એટલું જ ચૈતન્ય એ ઈશ્વર, અને આ પિંડની હારે જોડાયેલું ચૈતન્ય એ જીવ. અને પાછું એ પિંડ અને બ્રહ્માંડ કઈ અલગ નથી. જંગલ કોને કહેવાય? બધા વૃક્ષના સમૂહને જંગલ. તો વૃક્ષને જંગલ અલગ છે? વૃક્ષ ભેગા કરો એટલે એ જંગલ કહેવાય. એમ વ્યષ્ટિ છે એ સમષ્ટિ, વ્યષ્ટિનો સમૂહ એને સમષ્ટિ કીધું. સમષ્ટિ એટલે આ બધું. વ્યષ્ટિ એટલે એક એક, આપણે એક એક જીવ પ્રાણી અલગ અલગ, એને વ્યષ્ટિ કહેવાય. વ્યષ્ટિ ચૈતન્ય આપણે કહીએ તો એ વ્યષ્ટિ છે એ બધી મળીને સમષ્ટિ થાય. જંગલ એટલે કોઈ અલગ વસ્તુ જ નથી, બધા ઝાડના સમૂહને જંગલ કહેવાય. તો એમ અનેક આ વ્યષ્ટિઓ ભેગી થઈને સમૂહ થયો અને સમષ્ટિ કીધી. એટલે એક રીતે આ તો દેખ સામું જોયા કરીએ એટલે આ જુદા ને આ જુદા ને એવો ભ્રમ ચાલુ રહે. એટલે કે ભાઈ વેદાંતનો મુખ્ય સિદ્ધાંત એ છે કે આ બધી ઉપાધિ શબ્દ, એની ઉપાધિ શબ્દ કેવો કહેવાય? કે એ આમ દેખાવ ઉભો કરે કે આ તમે જુદા ને હું જુદા, એટલે દેહને ઉપાધિ કીધી. એમ થાય કે તમે જુદા, પણ હકીકતમાં એ કોઈ ચેતનમાં ભેદ ઉભો નથી કરતો. ઉપાધિ ભેદ ઉભા નથી કરી શકતી, દેખાવ ઉભો કરે. એટલે ઉપાધિકૃત ભેદ છે. વેદાંત શંકરાચાર્યજીનો મત અદ્વૈત, કેવલ અદ્વૈતવાદ છે, એનો સિદ્ધાંત આ છે. અદ્વૈતમાં પણ જે વેદાંતના સિદ્ધાંતમાં ભક્તિ માર્ગના પાછા એમાં 3-4 એમાં મત છે. વિશિષ્ટ અદ્વૈત ને દ્વૈતાદ્વૈત ને દ્વૈત ને જુદા જુદા મત એમાંય છે. પણ કેવલ અદ્વૈતવાદમાં આ સિદ્ધાંત છે કે ભાઈ એ વિશિષ્ટ ચૈતન્ય એમ માને. માયા વિશિષ્ટ ચૈતન્ય ઈશ્વર. આપણે એમ કે માયા ઉપિત ચૈતન્ય, એટલે માયાની ઉપાધિવાળા ચૈતન્ય ઈશ્વર, અને આ અવિદ્યાની ઉપાધિવાળાને જીવ કીધો. તો એ રીતે આ દેહને લીધે એવો ભ્રમ ઉભો થઈ ગયો કે આ જુદા ને જુદા. પણ આ બધું એમાંથી જ તો પ્રગટ છે. અહીંયા બધું આપણે જેને કહીએ ને કંઈ નથી, કંઈ નથી, એ જ તો છે સર્વસ્વ. એમાંથી આ કંઈક છે તો એમાંથી જ પ્રગટ પાછળ એમાં સમાઈ જાય. એટલે કે આ નથિંગ નથિંગ કરીએ ને આપણે, કે કંઈ નથી, ખાલી છે, શૂન્યમાંથી જ આ બધું પ્રગટ હોય. એ શૂન્ય સત્તા છે. કંઈ નથી એટલે કંઈ નથી એવું નથી, એ સર્વસ્વ એ જ છે. અને આ કંઈક કંઈક આપણે જે દેખાય નામરૂપ, એ તો બધું એમાંથી દરિયાના મોજાની જેમ તરંગ ઉઠે, પાછા એમાં સમાઈ જાય. ક્યાં જાય બધું? આ પ્રગટ થઈને પાછું જાય ક્યાં? હાલો નાશ થઈ જાય પછી ક્યાં જાય? તો જોડાયેલો છે, અહીંયા ભેદ છે જ નહીં. પણ આપણે ઉપર છેલ્લો આ ભૌતિક શરીરને જ આપણે જોઈએ. આપણે સૂક્ષ્મ શરીરની અંદર નથી જોઈ શકતા. ખાલી ઉપર છેલ્લું ભૌતિક શરીરને જોઈએ. દરેક ભૌતિક જેટલું છે એટલું જોઈએ કે આપણે. આ સૂક્ષ્મનો તો અનુભવ થતો હોય, સૂક્ષ્મ કંઈ જોઈ ન શકાય.
તો એવી રીતે એ ભેદ છે, એ દેખાવ છે. વાસ્તવિકતામાં જીવ ઈશ્વર વચ્ચે કોઈ ભેદ નથી. એટલે કે તત ત્વમ અસી, તત એટલે ઈશ્વર, ત્વમ એટલે જીવ, અસી એટલે બંનેનું હોવું. તો જે હોવું છે બેયનું, એમાં કોઈ ભેદ નથી. અસી પદ એટલે હોવું, એ અસી જ મહત્વનું છે. અસી એટલે હોવું, જેનું હોવું છે, જેનો ભાવ છે. આપણે કે નાશ તો વિદ્યેત ભાવો, ન અભાવો વિદ્યેત સત. સતનો કોઈ અભાવ નહીં. ભાવ અને અભાવ એટલે જેનું હોવું કંઈક છે અને બીજાનું કોઈ હોવું નથી. એટલે કઈ છે નહીં, વાત ભલે દેખાય, એનું અસ્તિત્વ નથી કંઈ. તો એવી રીતે બંને વાસ્તવિક સ્વરૂપથી બે એક જ છે. આ એ સચ્ચિદાનંદ છે, ઈશ્વર એ સચ્ચિદાનંદ છે. આ જીવને કુટસ્થ કીધું. આપણું વાસ્તવિક સ્વરૂપ છે શુદ્ધ ચૈતન્ય, આપણું એને કુટસ્થ છે. ગઈકાલે આપણે જોયું હતું. કુટસ્થ એટલે એરણ કહેવાય. લોહાર સોની જેના ઉપર દાગીના પડે. આપણે શબ્દો કેટલા અર્થપૂર્ણ છે કે એના ઉપર ઘાટ કઈ ગળાઈ રહ્યા છે, તો કુટસ્થ એવો ન હોય. એ કુટસ્થ આત્મા ઉપર દેહ તો અનેક જન્મોથી લક્ષ છે, કેટલા શરીર આને ધારણ કર્યા અને વયા ગયા પાછળ. પણ કુટસ્થ આપણો આત્મા ચૈતન્યમાં કઈ ફેરફાર નથી. એવો નવો શુદ્ધ નિત્ય શુદ્ધ, એમાં કોઈ મલિનતા અશુદ્ધિ જ આવતી નથી. તો એ રીતે કુટસ્થ અને ઈશ્વરનું વાસ્તવિક સ્વરૂપ છે એ બ્રહ્મ છે. તો બ્રહ્મ અને કુટસ્થની એકતા છે, એટલે કે સ્વરૂપથી એક છે, બે છે જ નહીં. તો આ રીતે જીવ અને ઈશ્વરમાં કોઈ ભેદ નથી. એ બેનું એક છે જ. આપણે કઈ એક કરવાના નથી, કે મહેનત કરવાથી એક છે એવું નથી. એક તો છે જ. આ તો આપણે ભેદ ભ્રાંતિ ઉભી થઈ, ભ્રાંતિ દૂર કરો તો સમજાય ગયા કે એક જ છે, જુદા થઈ શકે એમ નથી. કરે તો હું, પણ થઈ શકે એમ નથી કરવા જાવ તો. આકાશના ટુકડા કેમ કરવા? તો ચેતન તો આકાશથી સૂક્ષ્મ છે, અતિ સૂક્ષ્મથી સૂક્ષ્મ આકાશ ચેતન છે. આ લૌકિક ઉદાહરણ આપણે આકાશનું આપીએ, કારણ કે એ કંઈક આકાશને યારે હરખાવી શકે એવું છે. કંઈક બીજું તો કઈ ઉદાહરણ આપી શકે એવું નથી ચેતનાનું. એટલે આપણે કહીએ કે આ આકાશ જેવો છે, ગગન જેવો, વ્યોમ એટલે આકાશ. આ બધા શબ્દો એને માટે વપરાણા. વેદાંતનો મુખ્ય સિદ્ધાંત જ આ છે કે આ દીવાના લીધે ભ્રમ ઉભો થઈ જાય કે રૂમનું આકાશ જુદું, બહારનું જુદું. એવું એક આ દિવાલોના આલંદ, એવું એક આપણે માની ભ્રાંતિ ઉભી થઈ. હકીકતમાં આ તો બારીઓ દરવાજા છે. કદાચ પાકી દિવાલ હાવ ચણી દી, પેક કરી દી, કદાચ લોખંડ સ્ટીલની બનાવી દો, તો એ કે આ આકાશ ને બહારનું આકાશ જુદું નથી થતા. કારણ કે આકાશને તમે આ દિવાલમાં આર પાડે સૂક્ષ્મ અણુમય છે આકાશ. પરમાણુ ગણું ગમે એવા સૂક્ષ્મ ખંડ એ આકાશમાં, કારણ કે એ બધા આકાશમાંથી તો બન્યા. તો આકાશને ક્યાંથી કંઈ પણ કરી શકે? આકાશને સ્પર્શતા જ નથી. વાયુ, અગ્નિ, જલ, પૃથ્વી એ આકાશ તત્વોમાંથી પ્રગટ્યા. પંચમહાભૂતનું પહેલું કાર્ય એટલે આકાશ. સૂક્ષ્મ ભૂત જે ઉત્પન્ન થયા પ્રકૃતિના સર્વોચ્ચ, એમાં અહંકારની વિકૃતિ પહેલું આકાશ, આકાશની વિકૃતિ વાયુ, વાયુની વિકૃતિ અગ્નિ, અગ્નિની વિકૃતિ જલ, જલની વિકૃતિ પૃથ્વી. તેમ બધા વિકૃતિ છે. આમાંથી આમ ક્યાં છે? તો એ આકાશ છે. પંચમહાભૂતની રીતે જુઓ તો આ પંચમહાભૂતનું બનેલું બધું. પંચમહાભૂતની રીતે આકાશ સૂક્ષ્મ બધાથી. તો જે કારણ હોય એને કાર્ય કોઈ જાણી ન શકે. આ બધા એટલે ગમે એવા એ ધડાકા પર આકાશમાં કઈ બાકોરું પડી ગયું, કે હલબલી ગયું, કંઈક થઈ ગયું. આપણે ધડાકા તો હું આપણા તો લવી ગયા ફટાકડા જેવી વાતો છે અણુબોમની. બાકી બ્રહ્માંડમાં જે ધડાકા છે કાનમાં જો કંઈક મર્યાદા નથી, ગાંડા થઈ જીવી ન આપે. અમુક અવાજ જ આપણે સંભળાય. કે અહીંયા તો કંઈક સૂર્યો ને ચંદ્રો ને કંઈક આકાશ ગંગાઓ વિલીન થઈ જાય ને નવી આકાશ ગંગા, અબજો સૂર્યો પ્રગટ થઈ જાય, અબજો પાછા વિલીન થઈ જાય. કંઈક ભાંગી ભૂકો ધૂળ રહી થઈને નાશ પામે, કંઈક નવું સર્જન થઈ ગયું. એ બધું તો આપણે આ ઇન્દ્રિયોના દ્વારે એવી રીતે બેઠા કે આપણે મર્યાદામાં દેખાય, મર્યાદામાં સંભળાય છે. એથી બહાર વધારે ન સંભળાતું એવું તો આપણે જીવાયું નથી. દરવાજામાં બધી મર્યાદા રાખી. આપણે અમુક જ ફ્રીક્વન્સીનો અવાજ સાંભળી શકીએ. એથી ઉપર નીચેની જે અવાજની ફ્રીક્વન્સી હોય ને આપણે ન સાંભળી શકતા. એટલે એટલો જ અવાજ અંદર આવી શકે, બીજો ના આવે. એટલે અમુક પશુ પક્ષી બધા આપણાથી પણ વધારે, એક એક ઇન્દ્રિયની રીતે જુઓ તો પશુ પક્ષી આપણાથી બહુ આગળ છે. બુદ્ધિની રીતે જ આપણે આગળ છીએ. બાકી ઇન્દ્રિયોની શક્તિ જુઓ તો એક એક પક્ષી, પ્રાણી, પશુઓની તો જે દ્રષ્ટિમાં, સાંભળવામાં, સૂંઘવામાં, ચાખવામાં, એ બધાય પશુ પક્ષી પ્રાણીઓ આપણાથી વધારે આગળ છે. જેને નિશાચર પ્રાણી કે રાત્રે આપણે જે કરતા આપણી આંખની મર્યાદા, પ્રકાશ અમુક ફ્રીક્વન્સીનો જે લાઇટની એ ફ્રીક્વન્સી તરંગ લંબાઈ 7, સૂર્યના સફેદ પ્રકાશમાં 7 કલરના પ્રકાશ, એટલે 7 મોટો તરંગ લંબાઈ જુદી હોય, એટલે 7 કલરનું ધનુષ બાણ આપણે કહેવાનું, ધનુષ આવે ત્યારે
અલગ થાય એનું. હા, તો એ રીતે એ સમૂહ 7 કલર ભેગા થાય એટલે સૂર્યના રથને 7 ઘોડા જોડ્યા હોય. આ ઘોડા જેવું નથી ભાઈ, એ 7 પ્રકાશનું વિભાજન થાય, 7 જુદા જુદા રંગ, એ 7 જુદી જુદી ફ્રીક્વન્સી છે પ્રકાશની, ઉર્જા છે, એ બધી શક્તિ. તો એ રીતે આ બધું જગત છે સૂક્ષ્મ, એ આપણી બધી ઇન્દ્રિયોની ઘણી બધી મર્યાદી છે. એટલે આપણે ઘણી વાર કે સાંભળ્યું કઈ ખોટું હોય, એટલે તું સાંભળે કેટલું? આ બ્રહ્માને અમે તલભાર તને સાંભળવા મળે ને, એમાંથી તો તું એને પ્રમાણ માની લે કે સાંભળ્યું ખોટું ન હોય. મને હું જોઈએ જો ખોટું હોય, જોઈએ હવે કેટલું આપણે, અને જોયું હોય એ પણ ખોટું હોય, આંખે ખોટી, જોવાવાળી ખોટી. એટલે એને પ્રમાણ ન, પરમાત્મા માટે તો આ કાંઈ ખોટી. આ વ્યવહારિક જગતમાં વળે હજી બરાબર કે ભાઈ નજરે દેખાય એટલે આ હોય, પણ અહીંયા આધ્યાત્મમાં તો આંખ અને મન ને બુદ્ધિને એટલે આપણે થાય કે ભાઈ આખી કે માયા છે, ખોટું છે, પણ આંખે દેખાય. ઇવન રામ ભગવાનની ચર્ચા આધ્યાત્મ રામા આપણે યોગ વશિષ્ઠમાં આવી બધી ચર્ચા આવે. ભગવાન રામે વારે વારે વશિષ્ઠ મહારાજ એ જ પ્રશ્ન કરે કે તમે કહો કે કંઈ ઉત્પન્ન નથી થયું તો આ છે એમ હોય, તો દેખાય તો ખરો કે સામે. એટલે છે કે ભાઈ કોને દેખાય, તો કે આંખને દેખાય, પણ આંખે એ માયાનો રસ છે. એ આંખની ઉપર મન છે, ઇન્દ્રિયોની ઉપર મન, તો એ મન એ માયા, મનની ઉપર બુદ્ધિ એ માયા, એની ઉપર અહંકાર એ હાવ ખોટો. બધા ખોટા બધા ત્યાં, ખોટાથી ખોટું સાચું લાગે, બાકી કઈ છે નહીં. તો આવી રીતે આ બધું ઊભું થઈ ગયું. એટલે એ બુદ્ધિને મનને એના સમાધાન ન મળે, અનુભૂતિ સિવાય આ બધાનું સમાધાન ન મળે. અને આપણે ટેવાયેલા છે કે ભાઈ સામે દેખાય સાંભળીએ, આ તે એ પ્રમાણ, ઇન્દ્રિયો પ્રમાણ છે. વ્યવહારિક જગતનું જ્ઞાન માટે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ આ બધા પ્રમાણ કહેવાય. એના માટે બરાબર છે, બાહ્ય અમુક ઓલા માટે બરાબર છે, બાકી આધ્યાત્મમાં એ ના આવે. એટલે એ સૂક્ષ્મ જગત આ બધા એથી બધાયથી પર છે. એટલે આપણે જ્યારે દેહ કહીએ ને, મરી ગયા પછી પણ છૂટાતું કેમ નથી, પણ ભાઈ જે અહંકાર છે એ બધો સૂક્ષ્મમાં બધાય છે. આ તો ઉપલું ખોખું છે ખાલી, પંચમહાભૂતનો અન્નમય કોષ છે આ તો. પછી પ્રાણમય, મનોમય, વિજ્ઞાનમય ને પાછો આનંદમય, એ 4 કોષ તો રહી જાય ને, મળે ત્યારે એ 4 તો રહી જાય, આ વિસર્જન થઈ જાય, એક અન્નમય કોષ જ. તો બાકીના કોષ તો એ નહીં, સૂક્ષ્મ શરીરમાં પાછા જાય, બીજું શરીર ધારણ કરે. તો અહંકાર તો એમાં છે, જ્ઞાન ક્યાંથી થાય? આ જવાથી એમ મુક્ત નથી થતા, જ્ઞાન નથી થતું. એનું કારણ એ છે કે મૂળ અવિદ્યા, અજ્ઞાન, મન જે કહે એ સૂક્ષ્મ શરીરમાં છે. આપણા સંસ્કાર કર્મના એમાં છે. તો એમાં અહંકાર એ સૂક્ષ્મમાં આવે. પ્રકૃતિનું પહેલું કાર્ય બુદ્ધિ, બુદ્ધિમાંથી જ અહંકાર ઉત્પન્ન, તેમાંથી મન ને આ બધા ત્યાં, તો એ બધું એ સૂક્ષ્મમાં આવી જાય. કારણ તો અજ્ઞાન છે, કારણ શરીર આનંદમય કોષ છે, તો અજ્ઞાન, અજ્ઞાનમાંથી આ સૂક્ષ્મ બધું ઊભું થયું. અજ્ઞાન મૂળ પ્રકૃતિ, એમાંથી બધા ઉત્પન્ન થયા વિકાર એનો. તો એવી રીતે ટૂંકામાં આ બધું જ્યાં સુધી આ બધા આપણે એક શરીરની વાત કરીએ કે શરીર ક્ષર છે, ત્યારે એમ ન માનવું કે આ શરીર, એ ત્રણેય શરીરમાં આવી જાય. પછી સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, એ ક્ષરમાં બધા આવી જાય. ત્રણેય શરીર નાશવંત છે, એ બધા પ્રકૃતિનો વિકાર છે. એટલે એવી રીતે જ્ઞાન થાય ત્યારે ત્રણેયથી તમે અલગ થઈ જાઓ, એટલે મુક્ત થાવ. આ મરવાથી મુક્ત ન થાવ કારણ આ કે તમે બળજબરી ત્યાં સ્થૂળ શરીરનો નાશ કરો, ઓલા 2 તો રહે છે, પણ મુક્ત ક્યાંથી થવાય? નહીં તો હાવ વહેલું થઈ જાય, મરવાથી થઈ જાય. યોગ કરવાની, સાધના કરવાની કઈ જરૂર થોડી છે. તો એ રહસ્ય ભગવાન અહીંયા 16મા અધ્યાયમાં કે એ 2 અક્ષરથી આ એક અલગ છે, જે ઉત્તમ છે એ અલગ છે. એની વિશેષતા છે કે એની માયા સાત્વિકી છે, એના જ્ઞાનને આવરણ નથી કરતી. કાચની હાંડી હોય ને આપણે, એમાં દીવો મૂક્યો તો એને આર પાર નીકળી, એ સત્વગુણ આવો છે. ત્યારે માટીના ઓલા આપણે બેનો નવરાત્રિમાં નીકળતા ને ગરબા આવે, તો એમાં એ જે માટીનો હોય ને એમાં દીવો મૂકો થોડો બહાર દેખાય, પણ એમાં નાના નાના છિદ્ર કર્યા હોય એટલે એમાંથી વળી પ્રકાશ દેખાય. તો એ ગરબો આ બધાનું સમસ્યાનું પ્રતીક છે. આમ તો ગરબા આપણા બધા તો ભૂલાઈ ગયું બધું ધીરે ધીરે થતા. એટલે આ ઉત્તમતા એનામાં એ છે કે એનામાં સાત્વિક પ્રકૃતિ, એની માયા છે, એને એટલે પૂર્ણ આવે, ધારણ કરે, કદાચ અવતરણ કરે તો એ એની વિશિષ્ટ શક્તિથી આવ્યા હોય, એને કઈ આવવું નથી પડતું. આપણે તો ધક્કોમાંથી પ્રકૃતિ મારીને બળજબરીથી ભાંઠા મારીને લઈ જાય.
આ યમ એટલે એનો એક સત્તા છે એ પ્રકૃતિ કે મને યમ આવીને પકડી લઈ જાય નત મળવું મરવા જવું પડે તો એ બધા નિયમો છે પ્રકૃતિ. યમ કોઈ માના નથી પાડા ઉપર આવે નીંગડા વાળો ને એવું કઈ નથી આ બધી, પણ યમ એક શક્તિ છે. એ શક્તિ આ પ્રકૃતિ નિયમ અનુસાર એ બધી એ પ્રમાણે બધું કાર્ય કરી રહ્યું છે. એના નિયમોમાં આપણે ફેરફાર ન કરીએ. આ જે કંઈ સૃષ્ટિ બની એના નિયમો છે. બસ આમ કરો એટલે આમ થાય. એમાં તમે લાખ હાથ જોડી કરો તો ન્યાય કંઈ ન થાય. આપણે કહીએ ભગવાનના દયા નહીં, એ તટસ્થ ચેતના છે. એમાં દયા કરુણા આમ છે. આપણે ભલે વાતો કરીએ પણ હાથ જોડો તો જવા જ એવું નથી. એટલે કે આ તટસ્થ ચેતના છે ને એની અહીંયા પ્રકૃતિની એક મર્યાદા નિયમો પાડેલા છે. એ નિયમોમાં કોઈ ફેરફાર ન થાય. નિયમો પ્રમાણે બધું થાય. ભગવાન દેહ ધારણ કરીને આવે તો આ નિયમો લાગુ પડવા માંડે એના દેહને. હા, એને લાગુ નથી કરતું, સ્વરૂપને કઈ અસર નથી કરતું, પણ દેહ ધારણ કરો તો દેહને તો પ્રકૃતિના નિયમોમાં આવી જાય. બાલકામાં જવું પડે, વાલીને માર્યો હોય તો અહીં ભોગવવું પડે, વાલી પાછો આવે મારવા, એને માર્યો હોય તો એ બદલો લેવા આવે. એટલે વશિષ્ઠ મહારાજ ભરત જયારે બહુ પીડાય દુઃખી થાય, જયારે રામને વનવાસ મળ્યો ત્યારે એ મોસાળમાં હતા ને આવીને બહુ વિલાપ કરે. એને પોતાના ભાઈને તો ભગવાન માનતા હતા, એવું એને માન મર્યાદા હતી ને એને તો કલ્પના ન કરે કે મારે ગાદી નહીં. એને બદલે એ નહોતો અને પાછળ થઈને માએ માગ્યું, એને આ જાણ્યું ત્યારે અતિ દુઃખ થાય છે ને કે મારી મા એ પણ માગીને બેઠી, મને પૂછાય મારે જોતું ને મારા ભાઈથી મારે કોઈ બીજું વિશેષ છે નહીં કે. ત્યારે એ વશિષ્ઠ મહારાજ એના ગુરુ રાજગુરુ હતા, એ એને સમાધાન આપે. સુનહુ ભરત બિલખી કહે મુનિનાથ, પછી કે યશ અપયશ હાનિ લાભ જન્મ મરણ વિધિ હાથ. આ 6 વસ્તુ પ્રારબ્ધ કયો, વિધિ કયો, કર્મના સિદ્ધાંત પ્રમાણે બને છે. વિધિ એટલે કોઈ લેખ ને એવું નથી, પણ આ બધા સંસ્કારો અંદર ચિતરાઈ જાય એ લેખ લેખા કહેવાય. અને એ પછી સંસ્કારોમાંથી પ્રગટ પાછી સ્મૃતિ થાય ને એ બધા ફરી આપણને એક બાજુ લઈ જાય. એ પાછો એનો ક્રિયા કર્મના ફળ ઉપજાવે. આ તે બધી તો એક તો જસ અબજસ આપણે આ બધું જસ અબજસ મળવું એ પણ આપણા કર્મ ઉપર છે. આપણે એવા કર્યા હોય તો કંઈક જસ મળે. આપણે એ તો નિયમ તો આપણે અહીંયા વ્યવહારમાં પડે. આપણે ઊંધા કરીએ પછી જસ કેવો મળે એ તો અહીંયા આપણે અનુભવ થાય જસ કેવો મળે, કેમ મળે તો કે આ કર્મ આધારિત જસ અબજસ હાનિ લાભ. એટલે આપણે જે આપણે ઈચ્છા કરીએ મેળવવાની એ મળી ગયા પછી એ જતું રહે એ હાનિ છે, અને કંઈક આપણે ઈચ્છિત મળે એ લાભ છે. તો ઈચ્છિત મળે એ કંઈ આપણે ઈચ્છા કરવાથી નથી મળતા, એ આપણા કર્મનું ફળ છે. આ પણ બધું આપણે તો ઊંધા કંઈક પડે. ગમે એવા હોશિયાર હોય, બુદ્ધિશાળી હોય, ત્રેવડ બધી રીતે એ કરે ઊંધું પડતું હોય, અને બીજો કઈ જાજી સમજને જ્યાં હાથ નાખે ત્યાં નોખું પડતું હોય. હું તો વ્યવહારમાં આવું ઘણી વાર કે એનામાં કઈ બહુ જાજી આવડત કે એવું ન હોય, કઈ ભણ્યો ન હોય, સામાન્ય માણસ ઘણી વાર હોય, પણ એ બિઝનેસમાં આમાં બધા મળી સફળતા હોય. એક બાજુ કોઈ બુદ્ધિશાળી હોય, હોશિયારી બધી હોય, એનામાં બધું હોય, પણ કરવા જાય તો કઈ ઘણી વાર ના આવે. એટલે હાનિ લાભ એ મૂળ પાછો પ્રકૃતિ નિયમો, આપણા પૂર્વના કર્મ, આ દેહને આવે એ નિશ્ચિત થયેલું છે. આ દેહ રહેશે ત્યાં સુધીમાં આવું બધું આયુષ્ય આનું, પછી ત્યાં જન્મ થવો, એને જે કંઈ આ જીવન દરમિયાન એને ભોગ મળવાના હશે સુખ દુઃખ રૂપે, એ બધું નિશ્ચિત થઈ ગયું. એને આપણે પ્રારબ્ધ કીધું તો એમાં ફેરફાર આપણે ન કરી શકીએ. એટલે ભરતને કહે કે ભાઈ એ તો વિધિ પ્રમાણે થાય. પણ ભગવાનને આપણે લીલા કહીએ, સંતો માટે એ લીલા છે. એ કે માયા છે. માયા એટલે જ દેખાવ, નાટક. તો એને જાણી લીધું, હવે પોતાના સ્વરૂપ જાણી લીધું, એના માટે એ નાટક જ છે. તો ભગવાન એ બધું કરે છે, આપણે કે ભગવાન લીલા કરે, કે એને લીલા કયો, રમત કયો, ખેલ કયો, તો એને માટે ખેલ છે. કારણ કે એ પોતાના સ્વરૂપને જાણે કે હું તો કંઈ કરતો નથી, આ પ્રકૃતિમાં થઈ રહ્યું છે. પ્રકૃતિમાં થઈ રહ્યું છે. આત્મા એને સાક્ષી છે, એને જાણવા વાળો. એ જે જાણે છે એને કંઈ આ બંધન કરતું નથી, ગમે એટલું કર્મ કરે. આ તે આત્મા ચૈતન્ય પ્રકૃતિથી વશ નથી થતો, એ પોતે પોતાની સ્વતંત્રતા જાળવી રાખે. પછી બાહ્ય રીતે આપી કે રામ એ ભોગવવું પડ્યું. એ રામ કયો રામ? યાર અંદર બેઠો ચૈતન્ય એ રામ છે, દેહ નહીં. કબીર કે ને, એક રામ ઘટઘટ में बोले, एक राम दशरथ गे डोले, एक राम सकल संसारा, एक राम सबसे न्यारा. તો એક જ રામ આ રીતે થયા છે. એક રામ એટલે 4 રામ નથી.
ઘણી વાર છાપાવાળાને લખતા હોય, હું વાંચતો હોય કે કબીરે 4 રામ કીધા, એ રહસ્ય કે હજી સુધી કોઈ જાણતો નથી. છાપાવાળાને બીજાને ઘણી વાર એની રીતે એમ માનતા હોય કે આપણે ઘણું ઘણું જાણીએ છીએ, વાંચ્યું હોય ને થોડુંક. રામ તત્વ છે ને, તત્વમાં કોઈ ટુકડા ન પડે. તો કે દરેક પ્રાણી અણુ અણુ એક સૂક્ષ્મ બેક્ટેરિયાની અંદર એ રામ છે. એ જે ચૈતન્ય અંદર છે એ રામ છે. ઘટ એટલે દરેક શરીરને ઘટ કીધું, ઘડા આવે, પણ ચૈતન્ય આકાશ છે. અહીં ઘડા અને પીડા એમ આપણે બધા બેઠા હતા. તો આની અંદર ચૈતન્ય છે એ કે આ બાજુના ઘડાનું ચૈતન્ય ક્યાંય ખુલ્લામાં છે કે બહાર છે કે રૂમમાં છે, એમાં કોઈ ભેદ ઉભો નથી થતો. પણ ઘડાને લીધે એમ થાય કે આ ઘડાની અંદર કંઈક આકાશ જુદું છે, આની અંદર જુદું છે. એવું છે નહીં. એ આર પારે છે આકાશ. એની ઘડાની દિવાલો કે જે છે આકાર એમાંય આર પાર છે. તો ક્યાંય વિભાજિત તો થતું જ નથી. તો એ એક જ રામ તત્વ ઘટઘટ દરેક જીવમાં પણ એ છે. દશરથ ઘેરે રામ રૂપે જે પ્રગટ થયો દેહ રૂપે, એ પણ એ જ તત્વ હતું. અને સકલ સંસારા ઈશ્વર, એ પર રામ ઈશ્વર. એમ સકલ સંસાર ઈશ્વર શબ્દ આવે, તે ઈશ્વર છે એ પર રામ છે. તો આ બ્રહ્માંડ યારે જેટલું એ ચૈતન્ય એટલું એને આપણે ઈશ્વર કીધા, તો ઈશ્વર એ થયા. અને એક રામ સબસે ન્યારા, એ સબસે ન્યારા છે એ અનંત છે. એટલે મહાકાશ એને કીધું. વેદાંતમાં શબ્દો એવા આપણે સમજાવવા કીધા. આ બહારનો અનંત આકાશ છે મહાકાશ. આ મોટા હોલની આરે જે અંદર આત્મનો આકાશ છે એને આપણે ઈશ્વર કહી શકાય. અને આપણે બધા ઘડા બેઠા, ઘડામાં અંદર એક એક દેહમાં જેટલું ચૈતન્ય છે એને આપણે ઘટાકાશ કીધું. ઘટાકાશ આને મઠ કીધું. મઠાકાશ અને મહાકાશ, આ ત્રણેય આકાશમાં કોઈ ભેદ નથી. પણ આ દેખાવ શરીરને લીધે આપણે થાય કે આનું અંદર જુદું, આનું જુદું. ધારો કે આ તો સમજાય તો કઈ કરે, પણ ધારો કે આને દિવાલ તોડી નાખો તો એક નથી. તોડીએ ને તો એમ તો સમજાય એમ કે આ તો આ ઘડા ભાંગી નાખો, આમ કાઢ નાખો, તો આ આકાશમાં કઈ ભેદ થોડો છે. અરે તોડવાની નથી, દેહ ભાવ કાઢી લો તો હું દેહ નથી, તો પછી ક્યાં ભેદ છે? તોડવાનું તો કઈ એવું નથી. પણ આપણે એ જ્ઞાન રૂપી તલવારથી તોડવાની વાત છે, જ્ઞાનથી સમજવું એવાનું છે. તો ભેદ નથી કઈ હકીકતમાં. એટલે ભગવાન એને આ કે ભાઈ એ ઉત્તમ વસ્તુ આ છે, એ કઈ જુદો નથી. અહીંયા પાસે જુદો ના માનવું, બધું એકનો એક જ છે. આ અનેક રીતે આપણે સમજાવવા આપ્યા છે. અંતે તો એ કહે કે ત્યાં નથી કોઈ ગુરુ, નથી કોઈ શિષ્ય, ત્યાં નથી માતા, નથી પિતા, ત્યાં તો બધું ચિદાનંદ, શિવોહમ શિવોહમ શિવોહમ, બસ. ત્યાં કોઈ પછી ભેદ રહેતા નથી ચેતનામાં. એ છે. પણ કંઈક પહેલા આપણે ભ્રાંતિ દૂર કરવા, આ બધું પહેલા અજ્ઞાનને આ બધાને સ્વીકારીને પછી ચર્ચા આગળ વધારે. કારણ કે સીધે સીધી કહી દો કે કઈ છે નહીં, તો ચર્ચા કરવાનો કોઈ હતો નથી. તો કોણ ચર્ચા કરે? તો કરવાનું ક્યારે? આ બધી વાર્તા, પુસ્તકો, કથા, સત્સંગ, આ ને ગુરુ, શિષ્ય, પરંપરાઓને ક્યાં જરૂર પડે? પણ આપણે પેલા ભેદને, અજ્ઞાનને, માયાને સ્વીકારીએ પેલા, પછી સ્વીકાર કરીને ધીરે ધીરે એની નિવૃત્તિ કરીએ કે એ છે ખરું, અજ્ઞાન અવસ્થામાં છે, પણ આ રીતે જોતા વાસ્તવિક રીતે છે નહીં, કંઈ ઉત્પન્ન થતું નથી, સપના જેવું છે. એટલે એને પ્રકૃતિને, માયાને અનિર્વચનીય શબ્દ વપરાણો કે એને ખોટી એ ના કહેવાય ને સાચી એ ન કહેવાય. કારણ કે જે ખોટું હોય ને એ 3 કાળમાં ન હોય. જે અસત છે એ 3 કાળમાં સત્તા જ ન હોય. ભૂતકાળમાં ન હોય, અત્યારે ન હોય, ભવિષ્યમાં. એને અસત કહેવાય. અને સત કોને કહેવાય? કે જે 3 કાળમાં હોય એને સત કહેવાય. તો પ્રકૃતિ માયા 3 કાળમાં તો રહેતી નથી, એટલે એને સત ન કહેવાય. એમ પાછી વર્તમાનમાં દેખાય એટલે એને હાવ અસત ન કહેવાય. અમે અટાણે તો દેખાય, ભલે પેલા હોય કે ન હોય, પછી નહીં રહેતી હોય, પણ અટાણે તો આમાં બધું દ્રશ્ય જગત ઉભું. એટલે કે સત અસત થી વિલક્ષણ એવી અનિર્વચનીય શબ્દ એટલા માટે વાપર્યો કે અજ્ઞાન છે ત્યાં સુધી છે, વર્તમાનમાં અંત આવી જાય. જ્ઞાન થાય ત્યારે બધાનો અંત આવી જાય. અનાદિથી છે પ્રકૃતિ, માયા, જગત, ઈશ્વર, બ્રહ્મ, આ બધા ભેદ ને એના સામ્યતાઓ ને બધી 6 વસ્તુ અનાદિ છે, પણ બધાય અંતવાળા છે બાકીના. અને બ્રહ્મ એક અનાદિ અનંત છે. બ્રહ્મને અનાદિની સાથે અનંત કહી શકાય. આ બાકીના બધા અનાદિ ખરા, પણ અનંત નહીં. જ્ઞાન થાય ત્યારે ભ્રાંતિ બધી ટળી જતા એક જ મહાકાશ રીત બસ. તો એમાં કોઈ ભેદ નથી. એટલે વિશેષ આવું વિશિષ્ટતાને લીધે એને ઉત્તમ પુરુષ અથવા તો પરમાત્માને આપણે વિશેષ મહત્વ આપ્યું. અક્ષર બને છે છતાંય આને ખાલી અક્ષર જીવને કીધા, અને અક્ષર પુરુષોત્તમ. અક્ષર પુરુષ તો બધા આપણે ખરા, ઓલા અક્ષર પુરુષ ઉત્તમ, એટલે ઉત્તમ અક્ષર પુરુષ એ વિશેષતા બતાવી.
અને આગળ હાવ પછી ખુલ્લું કરી દીધું. 17માં જેને કીધું કે એ હું જ છું, ત્યાં સુધી હજી કીધું ને ભગવાને કે આ તારી સામે હોય ગઈ જ છે. તો આગળ 17માં શ્લોકમાં આપણે થોડી ચર્ચા કરીએ. ઉત્તમ પુરુષસ્ત્વ અન્ય પરમાત્મે ઇતિ ઉદાહ્યતઃ યો લોકત્રયમ આવિશ્ય વિભર્ત્ય વ્યય ઈશ્વર. આપણે 17 લીધા ને 16, 17, 2, 17, 18 છે ને 18માં. એટલે 18માં મેં એ આગળ એ જ વાત કરી. યસ્માત અક્ષરમ અતીતો અહમ અક્ષરાદપી છો ઉત્તમ અતો અસ્મિ લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. કારણ કે હું સર્વથી અતીત છું અને અક્ષરથી પણ ઉત્તમ છું, માટે લોકમાં તેમજ વેદોમાં પણ પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. અહીંયા હવે એ પુરુષોત્તમ પરમાત્માને હું વાપર્યો શબ્દ, એ કે હું એ જ છું. આપણે ગઈકાલે જોઈ ગયા કે કૃષ્ણ હું કે ત્યારે એ પરમાત્મા આત્માને હું ગણવાનું, દેહરૂપ તો કોઈના નથી. દેહ પ્રકૃતિનું કાર્ય છે એટલે નિત્ય રહેતા નથી. દિવ્ય દેહ જેને કીધા ને એ પણ આ પ્રલય થાય ત્યારે દિવ્ય દેહ રહેતા નથી. યોગથી સિદ્ધિઓથી આવે દિવ્ય દેહ, પણ એ ક્યાં સુધી રહ્યા? મહાપ્રલય થાય ત્યાં સુધી રહીએ એના, પછી બધું હંકેલાઈ જાય ત્યારે કંઈ ન રહે. તો મને એવી સિદ્ધિઓ મેળવો, પણ એ જ્ઞાનથી મોટી કોઈ સિદ્ધિ નથી. સ્વરૂપને જાણવું એથી કોઈ વિધિ બધી કોઈ સિદ્ધિ. એટલે નાની મોટી એ તો ખેલ કહેવાય. જેને જ્ઞાન થઈ ગયા ને થઈ ગયા ખેલ કરે બેઠો બેઠો. મદારીની જેમ મદારી ઘણી વાર કરતો, ગોળો કાઢે ને વીછી કાઢે ને હરફ કાઢે ને છોકરા ભેગા થયા હોય તાળીઓ પાડે. એ જ્ઞાની પુરુષોને એમ જ થઈ ગયા મદારી છે, ગમે હું કરતા હોય તો. એટલે તો કીધું કે મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધિએ. એટલે કે હજારો લાખો માણસમાંથી કોક એ સિદ્ધિ માટે પ્રયાસ કરી રહ્યા. બધાય તો કોઈને એ તરફ ધ્યાને નથી, તો પ્રયાસ કરવાની ક્યાં વાત આવે? યતતામ આપી સિદ્ધાણામ કશ્ચિન મે વેતી તત્વતઃ. એ જે પ્રયાસ કરવા છે એમાંથી કોક મને તત્વ રૂપે જાણે છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં એ કહે તત્વ રૂપે જાણવા એટલે પોતે આત્મા અહમ બ્રહ્માસ્મિ છે, એ તત્વનો બોધ છે. કારણ કે તત્વ આમ ઇન્દ્રિયો વિશે ન જાણી શકાય, અનુભૂતિ જ કરવાનો વિષય છે. તો એ વાસ્તવિક સિદ્ધિ આ છે, બસ એથી મોટી કોઈ સિદ્ધિ નથી. ટૂંકમાં જોઈએ ચર્ચા તો ઘણી કઈ વિશેષ વાત નથી. ભૌતિક સૃષ્ટિ ક્ષર નાશવાન છે અને પરમાત્માનો સનાતન અંશ જીવાત્મા અક્ષર અવિનાશી છે. ક્ષરથી અતીત અને ઉત્તમ હોવા છતાં પણ અક્ષરે ક્ષર સાથે પોતાનો સંબંધ માની લીધો છે. અહીંયા બે છે તો બે સમાન જ. અક્ષર પુરુષ અને અક્ષર પુરુષોત્તમમાં કોઈ સ્વરૂપથી ભેદ નથી. એ અતીત નથી, ઉત્તમ છે. ઉત્તમતા એની આ વિશિષ્ટતા, બાકી એનાથી અતીત નથી કીધું. ત્યારે ક્ષરની હારે અતીત શબ્દ વપરાણો કે ક્ષર તો એ અક્ષરથી અતીત છે. અતીત એટલે એનાથી કોઈ સંબંધ જ નથી એની હારે, જુદું જ છે. અતીત એટલે અલગ છે, ભિન્ન છે, નાતો થતો નથી, પણ એ કે માની લીધેલો છે. એટલે કે અક્ષરે ક્ષર સાથે પોતાનો સંબંધ માની લીધો એટલે આપણે જીવ થઈ ગયા. સંબંધ માનીને શરીરને હું માનું એ જીવ ભાવ, પોતે સ્વરૂપથી અક્ષર જ છે તો પોતાને નાશવાન માની લીધું. પરધર્મ, આ શરીરના ધર્મને પોતાના ધર્મ સ્વીકારી લીધા. તો સ્વધર્મ છે એ આપણો સચ્ચિદાનંદ સ્વરૂપ, એ સ્વધર્મ કહેવાય. અને સનાતન ધર્મ એ છે ભાઈઓ બહેનો. આપણે સનાતન કરીએ. સનાતનનો શબ્દ જ નિત્ય થાય, અવિનાશી, એટર્નલ, અમૃત. તો અમૃત તો એક આત્મા ચૈતન્ય જ છે. તો એ ચૈતન્યને માનવાવાળા, અને ચૈતન્ય એ હું છું, મારો ધર્મ એ છે એવું માનવાવાળાને સનાતન ધર્મી કીધા. આપણી માન્યતા સનાતન ધર્મ એટલે કે આપણે એ સનાતન તત્વ એ મારો સ્વરૂપ છે, મારો ધર્મ. આપણે કે તમારો ધર્મ કે આપણે તરફથી હિન્દુને આવા દાઢી હોય ને આવા ઓલા મુસલમાનને આવું હોય ને આપણે તો બાહ્ય આ બધા ચિહ્નોને આપણે ધર્મ જોડાઈ ગયા. એવું ને, સનાતનની આ વિશિષ્ટતા છે. મહાનતા એ છે કે સનાતન પરમ તત્વ
એ પરમાત્મા છે, એ હું બ્રહ્મરૂપ હું જ છું. મારો ધર્મ, ધર્મ એટલે તમારો સ્વરૂપ, તમારો સ્વભાવ સ્વરૂપ શું છે? તો કે હું વાસ્તવિક રીતે આ શરીર ઠીક છે મેં ધારણ કર્યું, પણ મારું વાસ્તવિક સ્વરૂપ જે મારું ધર્મ, નિજ ધર્મ, સ્વધર્મ એને કીધો તો એ સનાતન છે, સચ્ચિદાનંદ અથવા બ્રહ્મ કે. તો હું બ્રહ્મ છું એ કેવું બરાબર. આધ્યાત્મિક રીતે આવું કહેવાય કે મારો ધર્મ હું, તો કે બ્રહ્મરૂપ છું, ચૈતન્ય છું, એ મારો ધર્મ છે. તો એ આપણું લક્ષ્ય છે. સામાન્ય આ કઈ મંદિરો બનાવે, ધજા ફેરવાઈને, દાઢી વધારીને, કપડાં બદલાવે, પછી આ કરીને પછી અંદર અંદર કાપા કાપી કરીએ, એ કઈ સનાતન ધર્મ કહેવાય? આપણે સનાતનને ભૂલી ગયા, વાતું કરી હવે સનાતન ભૂલી ગયા. એટલે ધર્મ આ બધું આડંબરોમાં ફસાઈ ગયો. વ્યવહારિક રીતે ધર્મ છે આ કર્મ, શુભ કરવું એ ધર્મ. તમે ક્યાંય મંદિરે ન જતા હોય, કંઈ બીજું ન કરતા હોય, પણ તમારું કર્મ શુભ છે. મન, વાણી, શરીરથી તમે કોઈનું હિત શુભ જે થાય કરી રહ્યા, કોઈને નુકસાન ખરાબી હાથે દુઃખી નથી કરતા, તો તમે ધાર્મિક છો. વ્યવહારિક ધર્મ કર્મ છે. કર્મ એ જ ધર્મ, એ જ પુણ્ય. પાપ, પુણ્ય, પાપ, ધર્મ, અધર્મ આ કર્મ છે. પર હિત સરીશ ધર્મ નહીં, પર પીડાનું સમય અધમાય. તો ધર્મ અધર્મ આ છે. વ્યાસ ભગવાનની વ્યાખ્યા એવી કે શ્રૂયતામ સર્વ ધર્મસ્ય શ્રુત્વા ચ એવ ઉદાર્યતામ આત્મના પ્રતિકૂળ અને પરેશાન સમાચરે. સમગ્ર શાસ્ત્રોના સારરૂપી વ્યાસ ભગવાને બ્રહ્મપુરાણનો શ્લોક છે આ, કે સર્વ ધર્મોનો સાર તમે સાંભળો અને સાંભળીને સારી રીતે યાદ રાખો. ધારણ કરો એટલે હૃદયમાં, એટલે યાદ રાખો સારી રીતે કે ભાઈ ધર્મ શું છે? તો કે તમારા આત્માને ન ગમે એવો વ્યવહાર બીજારે ન કરવો, આ ધર્મ. ભાઈ આપણે કોઈક અપમાન કરે તો આપણે નથી ગમતું, ગાળ દે તો નથી ગમતું, આપણું કંઈ લૂંટી લે, ચોરી લે તો નથી ગમતું, આ બધું આપણે નથી ગમતું. તો પછી બીજામાં એ જ આત્મા છે. આપણા આત્માને એનાથી દુઃખ થતી હોય તો દરેકમાં એક જ આત્મા છે. તો આપણે એટલું જોઈ લેવાનું કે ભાઈ હું બીજા હારે કરું, એ વ્યવહાર મારે હારે કોઈ કરે તો મને ગમે? તો સીધે સીધો જવાબ મળી જાય કે ન ગમે, ન ગમે તો એને ન ગમે. આવું સીધી વ્યાખ્યા કરી દીધી ધર્મની. એટલે આ રીતે આપણે જીવન જીવીએ તો આપણે પૂરા ધાર્મિક છે, અને એને જ પુણ્ય ધર્મ કીધો, ને એના પરિણામ રૂપ આપણે ધીરે ધીરે ઉત્તરોત્તર જન્મ વ્યવહારમાં રહેવા છતાંય પણ આપણી પ્રગતિ થતી જાય, ધીરે ધીરે ઉત્તરોત્તર ઉર્ધ્વગતિ થતી જાય. એ જ પુણ્ય છે. એ પુણ્યનો ઉદય થતા જ આપણે આ કંઈક વિવેક જાગે, વિચાર આવા આવે પરમ તત્વના, આત્મા, મુક્તિ, મોક્ષના. તો એ ધીરે ધીરે એ પુણ્યનો પ્રભાવ છે. તો એ કરીએ તો આ વ્યવહારિક ધર્મ છે, ધીરે ધીરે સનાતન તરફ જવાની પ્રક્રિયા છે. એટલે આપણા શાસ્ત્રો એને વ્યવહારમાં રહેતા રહેતા કેમ જીવન જીવવું આ તે, કે જેથી એનું ધીરે ધીરે ઉચ્ચ દિશા તરફ ઉર્ધ્વગતિ થતી રહે. એવું આપણા વ્યવહારમાં ઘણીવાર તહેવારોમાં, આમાં તેમાં ઘણું ઘણું ભણી લીધું, પણ ઘણીવાર આપણે ઓલું નથી કે સાત ગયા રિસોર્ટ આવ્યા, હવે આપણે અમુક પકડી રાખ્યું, પણ હવે હુકામાં બધો કહ્યું એ વિસરાઈ ગયું, ભૂલાઈ ગયું. એટલે ઘણીવાર આપણે કહીએ કે અમે સનાતનની રક્ષા કરીએ. ભાઈ સનાતન તમારી રક્ષા કરે, તમે હું સનાતન રક્ષા કરો? એ અવિનાશી છે, એ આપણા બધાની કરે રક્ષા. આપણે જે ભગવાન રક્ષા કરે તો ભાઈ એ સનાતન તો ભગવાન છે, તો હવે એની આપણે શું રક્ષા કરીએ? એટલે આ આપણો સમજણનો અભાવ છે. તો અહીંયા કહે કે એનાથી મોટો બીજો કોઈ દોષ, ભૂલ કે અશુદ્ધિ જ છે નહીં. આ પોતાને શરીર માનેલું એથી કોઈ મોટો દોષ નથી. એટલે કે સ્વધર્મે નિધનમ શ્રેયો પરધર્મો ભયાવહ. સ્વધર્મમાં મૃત્યુ થાય તો એ કલ્યાણકારી, મંગલકારી હોય, અને પરધર્મમાં મૃત્યુ થાય તો ભયાવહ. તો અહીંયા આપણે તરત એમ જ વિચારીએ, હિન્દુ મુસ્લિમની જ આપણે તો વાત આવે. પરધર્મ એટલે મુસલમાન તો થઈ જાય તો આપણે ભયાવહ થઈ જાય, હિન્દુ એ તો આપણે અમર થઈ જાય, કલ્યાણ થઈ જાય. તો હિન્દુ તો આપણે બધા છે, આપણું કેટલાકનું કલ્યાણ થયું. તો અહીંયા સ્વધર્મ એટલે પોતાનું સ્વરૂપ. જો મૃત્યુ વખતે તમને તમારા સ્વરૂપનું વિસ્મરણ ન થાય તો તમારું કલ્યાણ છે. અને ત્યારે દેહ ભાવ આવી જાય, પરધર્મ અને પોતાનો ધર્મ માની લીધો. શરીરના પરધર્મ એટલે મરવું, જન્મવું, દુઃખ સુખ, આ બધા વૃદ્ધાવસ્થા, અવસ્થાઓ, એ બધો પરધર્મ કહેવાય. એટલે શરીરના ધર્મ છે. નાશ પામવું, જન્મવું, પરિવર્તન પામવું, જડતા, આ બધા પરધર્મ એટલે દેહના, પ્રકૃતિના ધર્મ. આપણે એની જોડે એના ધર્મ આપણી પર આરોપિત કરે કે એ હું છું, હું જન્મું, હું મરું, હું સુખી, હું દુઃખી, મારો નાશ થઈ જાય, વૃદ્ધ થઈ જાઉં, મરી જાઉં, બીમાર થઈ જાઉં. આ બધા ધર્મો આપણા નથી. એટલે કીધું સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. પરધર્મમાં એટલે સાધન, આ તો બધું ઘણા કરતા સત્સંગ પર પછી મૃત્યુ વખતે પાછો દેહ ભાવ આવી જાય.
ભય લાગતો કે હું મરી જાય તો વિચાર આવી જાય. અનેક જન્મના મરવાના સંસ્કાર એટલા દ્રઢ થઈ ગયા કે મૃત્યુ વખતે યોગમાં એક સૂત્ર છે કે થોડો ભય પમાડે. એ સંસ્કાર બસ, કારણ કે અનાદિથી મરતા આવીએ. અનાદિથી મરીને મરવાના સંસ્કાર એવા દ્રઢ થઈ ગયા. એટલે સંસ્કાર થોડા ઘણા અસર કરે. સામાન્ય માણસ તો બહુ કરે, તરત ગમે તો કરે તો છેલ્લે ઘડી આવે તો હું મરી જાય રે, મારો રહી જાય, મારો આ તરત એ વિચાર તરત ચાલુ થઈ જાય. એટલે કીધું કે મરતી વખતે આપણે બને તો એને હારા કંઈક વાતો કરીએ અને કરીએ તો એને કંઈક લાભ ફાયદો કરે. મદદ કરીએ તો મળતા માણસને કંઈક પ્રાર્થના કરીએ, કંઈક ધૂન કરીએ, ભગવાનનું નામ લઈએ, શાસ્ત્રોનું કંઈક વાંચન કરીએ કે જેથી એ વખતે એને ઓલું વિસ્મરણ ન થાય અને સતત થોડુંક આપણે સ્મરણ કરાવતા રહીએ. તિબેટના બૌદ્ધ ધર્મમાં તો વિધિ છે. એના કમસે કમ બૌદ્ધ ધર્મમાં છે, લોકોમાં હોય કે નહીં ખબર નહીં, પણ એનો શરીર છોડવાનો સમય થાય ને ત્યારે આજુબાજુ એના બીજા એના આચાર્યો જે ઓલા હોય આજુબાજુ ગોઠવાઈ છે, એ તો ધીરે ધીરે મૃત્યુ તરફ જઈ રહ્યા, પણ એ સતત એની વિધિ છે અમુક એ બોલતા રહેતા હોય. એટલે ઓલા ને સતત રિમાઇન્ડ કર્યા કરે, જાગૃત રાખે, હોશમાં રાખે, બેહોશ ન થવા દે. એ ભલે આપણે કે બેહોશ થઈ ગયા એટલે એ વાણી ધીરે ધીરે વિલય પામી ગઈ, પણ એ બેહોશીમાં એની આ સાંભળતા હોય. એટલે આપણે આ પ્રયત્ન ચાલુ રાખો. ઘણી વાર આપણે થઈ ગયા હવે તો પૂરું થઈ ગયું, પણ ધીરે ધીરે એની ચેતના વિલીન થતી જતી હોય. ઇન્દ્રિયો આ તે પણ આપણે બોલવું એ ઘણી વાર આમ બોલી એ ના હકતા હોય, પણ સાંભળતા હોય તો એ શબ્દો પણ એને ઉપયોગી થાય. 8મો અધ્યાય અને આમ તો બધું કામનું છે, પણ 8મા અધ્યાયમાં વિશેષ કરીને અંતનું મહત્વ વિશેષ ને બતાવ્યું કે અંત સમયે અંતકાલે મામે સ્મરણ મુક્તવા કલેવરમ. અંતકાલને વિશેષ મહત્વ આપ્યું કે અંતકાલે બધું જાગૃત ન રહીએ તો બધું કર્યું હોય છતાં અંતકાલે પાછા આપણે અટવાઈ જાય. અને અંતકાલે જો સ્મરણ થઈ જાય તો કદાચ ઓછા વધુ કર્યું ત્યારે જો સ્મરણ થઈ જાય તો આપણે કલ્યાણી થઈ જાય, મુક્તિ થઈ જાય. એટલે અંતકાલને વિશેષ મહત્વ. અંતકાલે આપણા સગાવાલા આપણે જોઈને હિત ઈચ્છતા હોય તો આ રીતે કરવું જોઈએ. સામાન્ય રીતે આપણે એને બાંધીએ સુલટાને પીડાદાયક હોય. આ આવ્યું ફલાણે રોડાને રાડી પાણી કે દીકરી આવી, દીકરો આવ્યો, પોતરો આવ્યો, એના વાતું કરેલે, આ કરેલે, આપણે બધા આ છેલ્લી ઘડીએ આપણે ભેગા થઈને એનું પૂરું કરતા હોય. આપણે એના દુશ્મન જેવો વ્યવહાર કરીએ. એટલે ઘણા અમુક સમજો હોય ને એ તો કહી દઈએ કે દરવાજો બંધ કરો, હવે તમે બહાર રહ્યો, મારે જરૂર નથી તમારી. થોડાક જાગૃત હોય ને પૂરું. આમાં ક્ષણમાં બધું પૂરું થવાનું છે ભાઈ. વહેલું જાગીને કામ કરી લ્યો ને. મારા કરીને બધું છૂટવાની તૈયારી છે તે હજી આપણે એટલે થોડાક સમજવું હોય તો આ, અને બીજા સમજતા હોય એ સમય વિક્ષેપ ન થવું, એને એકાંતમાં કમ સમય રહેવા દો. આપણે કંઈ ન કરીએ કે ઘરમાં એને રાખી દો, બંધ કરીને બહાર વયા જાય. એ સમયે કોઈ પણ જાતની ચર્ચા ધ્યાન ન રહ્યું, કારણ કે મૌન રહી લેવો, પ્રાર્થના કરો એના માટે. એટલે કે આથી અશુદ્ધિ કે દોષ બીજો કોઈ આથી મોટો દોષ નથી. આવું આપણે જે અજ્ઞાન છે એ મોટા મોટી અશુદ્ધિ મલિનતા જે કંઈ છે એનાથી મોટો દોષ નથી કોઈ. ક્ષરની સાથે તે સંબંધ કેવળ માનેલો છે, વાસ્તવમાં એક ક્ષણ પર રહેવાવાળો નથી. એની કોઈ સંબંધ થતો નથી, માનેલો છે. માનવાથી એટલે કે માનવાથી બંધાણા કોઈ બાંધ્યા નથી. અને એક ઉદાહરણ આપે હવાનું કાલે મેં છાપામાં તો એ થોડું જુદી રીતે કીધું, મૂળ મુદ્દો આ જ છે. કોઈ થોડું બોધ કથા જેવું લખ્યું તો એમાં આ જ વાત કરે, ગધેડાની કુંભારની વાત કે કુંભાર ગધેડા લઈને જતો હતો, વેચવા જતા આપણે ગામડામાં. પેલા અમને ખબર છે શિંગડા રહેતા ને કુંભાર બધા ગામડાઓમાં માટલા અને એ સામગ્રી લઈને ગધેડાઓ 2-3 માં ભેરે વાસણ ગામડાઓમાં નીકળે. એટલે બેનો ત્યારે માટીના વાસણો હતા બધા, તો એ બધા ખરીદે. એ ગધેડા 3-4 હશે અને કુંભાર માટલાને વેચવા ગયો, પાછું ખાલી કરીને જતો હતો ઘરે. તો રસ્તામાં મોડું થઈ ગયું, હાંજ પડી ગઈ. તેને શું કહે મોડું થઈ ગયું, ક્યાંક રોકાઈ જાવ. તો રસ્તામાં આવું કંઈક આશ્રમ જગ્યા હશે, મંદિર તો ત્યાં એમથી કાંઈ રાત વસું કરીને હોર વહી જાય છે. ત્યાં બાપુ બેઠા હે, કોઈક મહાત્મા પૂછ્યું કે બાપુ રોકાવું, મારે મોડું થઈ ગયું. તો રોકાણ બેટા અહીંયા તમારી જગ્યા થઈ ગઈ, આરામથી રોકા. તો કીધું ગધેડાને બાંધીને આવું અમે. તો
તો ગધેડાને બાંધવા ગયા તો એક દોરડું ઘેટ્યું, 3 ને મેદાન ચોથો ખુલ્લો રહી ગયો. ડેરીથી કે આ ભાગી જાય રાતે, તો બાપુ પાસે જાય કે બાપુ દોરડું કંઈક હોય તો આપો ને, કે મારે ઘેટ્યું આ ક્યાંક ખબર ને ક્યાંક ખોવાઈ ગયું ને, દોરડું ઘેટ્યું કે ગધેડો રાતે ભાગી જાય કે. બાપુ કે ભાઈ દોરડું તો બેટા મારી પાસે નથી, અમારે તો કઈ કામ ન પડે આ દોરડાને બધી, પણ હું તને રસ્તો બતાવી, ભાગે ને એવી યુક્તિ બતાવું કે દોરડું તો મારી પાસે. આને થયું કે આમે કઈ નતું તો બાપુ ને જોઈએ કે બાપુ ને સીધી લીધી હોય તો કરી દઈએ. તો બાપુ કહે કે તું દોરડાની જરૂર ન, દરરોજ બાંધે ને એમ બાંધી કે જ્યાં ગળામાં હાથ ફેરે પછી ખીલે હાથ ફેરે, જેમ તું દરરોજ એની યારે કરો ને દોરડું માનીને તું કર. એની પાસે બીજો ઉપાય નતો કહ્યું, ગધેડો બેસી ગયો. પણ એને સંશય રહ્યો કે હારું દોરડાવીને બાંધો ભાગી જાય તો હું તો વળી ભય ને આપણે વારે વારે જાગી જાય, વળી જાગીને જોયો તો કે ગધેડો બેઠો તો ખરો. સવાર પડી ગયો એને તો બાપુ એ કઈ ચા પાણી કરે કરીને દોર્યા તો ઓલા 3 હલવામાં ઉભો જ ન થાય. એટલે વળી એને ચિંતા કે બાપુ કઈ મંત્ર કર્યો, બાપુ ને પૂછ્યું ઉભો તો થતો નથી. કે બાપુ ઓલો ગધેડો ઉભો નતો, બીજી ઉપાધિ થઈ મારે તો કે છોડ તો કઈક બાંધો ક્યાં, તો એ તું ન જાણીએ કે નથી બાંધો, ગધેડાને ખબર છે કે મને બાંધો, આપણે બેને ખબર છે કે બાંધો ને. એટલે પાછો કર કે હાજર નાટક કર્યું તો કર પાછો જાય. એટલે ફરી થોડો એમ બધું કરે, સવારે આપણે છોડતા એમ બધી વિધિ કરી એટલે ઉભો થઈને હાલવા માંડ્યો. એટલે આ ઉદાહરણ તો એટલે આપે કે માનવાથી આવું થઈ જાય, આ મન ઉપર છે બધું. મનનો અત્યારે આપણું વિજ્ઞાને ઘણા બધા પ્રયોગ કરે, મનથી આવું થઈ શકે. આપણે કોઈ આપણા અંદર નાખી દે ને ડોક્ટરો, કોઈ વિચાર તમારી અંદર નાખી દે તો તમને એની થઈ જાય. તો તમે જો એને માની લ્યો તો એ અસર થવા માંડે. તમે બીમારને કદાચ ડોક્ટર, કારણ કે જ્યાં તમને વિશ્વાસ વધારે, કે ડોક્ટર કેવું થોડું ખોટું હોય. એટલે જો ડોક્ટર કહી દે કે તમને આ દર્દ છે ને હવે પૂરું થઈ જાય, તમે જે કરવાનું કરી લો, તો ન હોય તો પણ થઈ શકે. એનું ચિંતન જેનું કરો ને એ ચિંતન ઉપર છે બધું. આપણે જે વિચાર સતત કર્યા કરીએ, ભાવ આ તે કેવું થાય, જેવું માનીએ એવું થાય. આ સીધો સિદ્ધાંત છે. આપણે જેવું માનીએ ને એવું થવા માંડે આપણી હારે. એટલે માનવામાં બહુ ધ્યાન રાખવું, બહુ સાવધાન રહેવું. પોતા વિશે કોઈ દિન નકારાત્મક વિચાર ન કરવા, હું ખરાબ છું, હું પાપી છું, હું આવો છું, હું આવું છું. કોઈ દે નકારાત્મક વિચાર કોઈ દે, કારણ કે આપણા વિચારને આપણા ઉપર બહુ અસર થાય. બધા ઉપર થતી હોય અરસપરસ વિચારોને, પણ આપણે પોતે જે વિચારીએ ને એની આપણા પોતા ઉપર અસર થાય. એટલે માણસ ઘણીવાર નિરાશા, હતાશા, દુઃખી હોય ત્યારે પોતાને જ દોષિત માન્યા કરે, પોતાને દોષ દીધા કરે, મેં ખોટું કર્યું, હું આવો છું, હું આવો છું. એની અસર બહુ થતી, આ નકારાત્મક આ બધા વિચારો છે. એટલે એવું ન માનું. એટલે એક શુભ વિચાર એ અંદર નાખી દે તો એ હાજો કરી દે. ઘણા એને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય ને એવા માણસ જાય ને કે તને કઈ નથી, જા સારું થઈ જાય, આ ભભૂતિ લઈ જાય ના લે, એ કઈ ભભૂતિમાં કઈ હોય ને એના ઘરના કોઈ હાજા ન થતા ભભૂતિ. પણ આપણે બીજા શ્રદ્ધા લઈને ગયા એટલે થઈ જાય. હવે એની એક વિચાર એને આપી દીધો, હવે એ વિચાર એમાં એને પૂર્ણ શ્રદ્ધા છે કે ભાઈ બાપુ કીધું એટલે થઈ જાય. એટલે એનો નકારાત્મક વિચાર જતા રહ્યા. હવે પોઝિટિવ થિંકિંગ ચાલુ થઈ ગયું, શ્રદ્ધા વધી, ઉત્સાહ વધ્યો, આશા વધી, તો વિચાર બદલાણા, ભાવ બદલાણો તો એ થઈ જાય, બદલાઈ જ જાય. એમાં સંશયની કોઈ વાત જ નથી. એને આ લોકો ખોટાને વૈજ્ઞાનિક ભાષામાં ક્વોન્ટમ હિલિંગ કહે. ક્વોન્ટમ એટલે સૂક્ષ્મ, માનસિક લેવલે સારવાર કરો. આ બહાર શારીરિક લેવલે સારવાર એમાં કામ ના આવે. મૂળ મુદ્દો જ મનનો છે. મનમાં જ ભય, ચિંતા, આઘાતો, નકારાત્મક વિચારો આ બધા સતત હાલ્યા કરે એટલે શરીરમાં રોગ ઉભા થાય. બધા રોગનું મૂળ મન છે. તો આજે એ લોકો સ્વીકારે છે. આપણા જે ધર્મો કહે છે મન જ કારણ છે બધા બંધનનું. મન એવું મનુષ્યનું કારણ બંધ મોક્ષ છે. બંધન મુક્તિ પણ બધું મનથી થાય તો પછી આ સામાન્ય રોગની તો ક્યાં વાત કરવી, એવું થઈ જાય. એટલે આપણા એક દીપક ચોપરા કરીને છે, આપણા બહુ અને આધ્યાત્મિક રીતે બહુ અમેરિકામાં એનો મોટો આશ્રમ છે, કેલિફોર્નિયામાં યોગા ફાઉન્ડેશન બહુ વિશાળ એરિયામાં છે. એની પુસ્તક લખ્યા. એ રમણ મહેશ યોગીનો શિષ્ય થયો, અહીંયા ભણ્યો તો દિલ્હી, ભણેલો છે ડોક્ટર, પછી આયુર્વેદે ભણ્યો, વેદો ભણ્યો, આ મહેશ યોગી અધ્યાત્મ ભણ્યો અને પોતે સાધનામાં બહુ એડવાન્સ છે. આજે એના લેક્ચર માટે ઘણા વિદેશોમાં એને ખાસ બોલાવે. હોલીગુંડા એના નેતા ઘણા આગેવાનો તેના શિષ્ય થયા બધા. હા, એટલે એની પુસ્તકો લખ્યા, વાંચવા જવું છે. હિલિંગ ડોક્ટરોને ખાસ વાંચવા જવું છે. એટલે વાત આ છે કે એની એ જ વાત કરે કે તમે ક્વોન્ટમ લેવલ એટલે કે
એક સૂક્ષ્મ લેવલે વાત કરે, ત્યાંથી સારવાર કરો, એને એવું વાતાવરણમાં રાખો, એને સારા વિચાર આપો, એ જે આશા બંધાવો એને નિરાશામાંથી બહાર કાઢો, યોગ ધ્યાન કરાવો, મંત્ર જાપ કરો, જેથી ઓલા મનના વિચારોમાંથી બહાર નીકળે, હોમરમાંથી એને મંત્ર જાપ કરાવે, માળા કરાવે, એને બધું કરાવે, ધ્યાન કરાવે, એને સતત પ્રવચન આપીને મનના માન્યતાઓ બદલાવે. ક્યાંય મોટા ભાગના એવી રીતે સાજા કરીએ ને હવે ત્યાં તો એનું ઘણા મોટા વિશાળે એમ છે મન અહીંયા માંદા હાજા કારણ કે માનસિક રોગ વધારે છે પશ્ચિમમાં. સાયકોલોજીકલ અત્યારે આપણે તો નામે ના આવડે એટલા જાતની બીમારીઓની મનની છે તો વધારે આજે એવું છે એટલે એ ઘણું બધું એનાથી કરે છે. વૈજ્ઞાનિક આજે વૈજ્ઞાનિકો ઘણા એને સંકલ્પ ઓલું કરે એની યારે એને ચર્ચા કરે કે કેવી રીતે આપણું ધર્મ આપણા જે શાસ્ત્રોનું આ બધું આપણું જે સાયકોલોજી છે એ બહુ ડીપ છે. માનસ શાસ્ત્ર આપણે જેટલો મનને અભ્યાસ કર્યો ઊંડાણથી સૂક્ષ્મતાથી એટલો હજી જે પણ આજના મોડર્ન સાયકોલોજીસ્ટ પણ એટલું બધું આપણે છે ને અજાગૃત મન સુધી પહોંચેલા છે. એ જાગૃત અને અર્ધ જાગૃત મનને વિજ્ઞાન સમજ્યું, સૂક્ષ્મને સમજ્યું, પણ કારણને ન સમજ્યું. કારણ એ આપણું અવિદ્યા છે, એ પણ મનની જ અવસ્થા છે. જાગૃત સપન સુષુપ્તિ કયો કે સ્થૂળ સૂક્ષ્મ કારણ કયો એ ત્રણેય મનની અવસ્થા છે. ઓમકારની અ ઉ મ કયો કે એ ત્રણેયના ત્રિપુટીમાં બધું આવી ગયું તો એ ત્રણથી અલગ છે એ આપણું સ્વરૂપ છે. તુરિયા ચોથો સાક્ષી આપણો આત્મા, પણ આ ત્રણ તો મનની અવસ્થા છે, એ બદલાયા કરે છે ને. મૂળ કારણ આ છે, એ કારણમાંથી જ આ સૂક્ષ્મ ઊભું થાય, સૂક્ષ્મમાંથી સ્થૂળ ઊભું થાય. એટલે કારણ મન છે ને એ અજાગૃત મન કીધું. અર્ધ જાગૃતિ સપના અવસ્થા, સૂક્ષ્મમાં અર્ધ જાગૃતિ, આપણે પૂરા હોશમાં ન હોય, બેહોશ ન હોય. ત્યારે આ જાગૃત છે હોશ કહેવાય મનની રીતે. આ જાગૃત અવસ્થા છે, આધ્યાત્મિક રીતે નહીં પણ મનની રીતે જાગૃત અવસ્થા કહેવાય. એટલે આ બધું સૂક્ષ્મ છે, બધું મન ઉપર માનસ ઉપર કેવી રીતે અસરો થાય બધું બહુ બધું ઘણા બધા આપણે મહાપુરુષો આપણે આપી ગયા છે આ બધું આપણી પાસે. એટલે તો કહે કે આપણે અત્યાર સુધી કેટલા શરીર બદલાઈ ગયા છતાં આપણે કહીએ છીએ કે હું તો એવો ને એવો છું. ખરેખર કંઈક શરીર બદલા અટાણે આપણે બદલાઈ ગયા. આપણે અનાદિથી કેટલા શરીર બદલાય કોઈ ગણતરી નથી. તો આપણે એમ લાગે કે હું બદલાઈ ગયો, આપણે એમ લાગે કે હું તો એવો નવો જ છું. એ પ્રમાણ છે, ખરેખર આપણે બદલાતા નથી. આ તો આપણે પાછા ભૂલથી શું કહીએ, વળી કહીએ કે હું નાનો હતો પછી જવાન થયો અટાણે તો હવે ધોરા આવી ગયા. એ શરીરની અવસ્થાઓને આપણી અવસ્થા માની લઈએ. નહીંતર એ બાલ અવસ્થાને જાણવા વાળો, કુમાર અવસ્થાને જાણવા વાળો, યુવા અવસ્થાને જાણવા વાળો, પ્રૌઢ અવસ્થાને જાણવા વાળો ન્યારો છે. એટલે જાણે. એ ભેગો બદલાઈ જતો તો કોણ જાણત? એમાં પરિવર્તન થતું હોત તો ક્યાંથી જાણત? કાલે હોય આજ ન હોય. તો એ બદલાતો નથી, જાણવા વાળો બદલા. આ જાણવાનો વિષય જે અવસ્થાઓ મનની પ્રકૃતિની છે એ બદલાયેલી છે. તો અવસ્થા હંમેશા પ્રકૃતિમાં મનમાં હોય, આત્મામાં કોઈ અવસ્થા ન હોય કે આત્માની આ અવસ્થા આત્માની આ અવસ્થા, એમાં અવસ્થાઓ ન હોય. એ તો સ્થિતિ છે, સ્વરૂપ છે એનું, એ એવું ન હોય. એમાં અવસ્થા જો કંઈ બદલાયેલી, અવસ્થાઓ મનની હોય. મનનું છે ને, મનનું અમે ચર્ચા કરતા તો મન છે એ ઘડીકમાં ક્યાંનું પહોંચી જાય. તો એ મન છે એ ચેતન છે, પણ ઢકાયેલું ચેતન. મનને ચેતન તો ન જ કહેવાય, એ બધું પ્રકૃતિના કાર્ય છે. પણ હા, બધાની અંદર ચેતનની વૃત્તિ તો રહેલી છે ને. કઈ ચેતન વિના તો એ કામ નથી કરતા ને. આપણે કે વાં વયું જાય, આમાં ક્યાંય જવા જાય, બધું અંદર પડ્યું છે. આત્માની રીતે ક્યાંય આવવા જવાનું નથી. આ તો ભ્રાંતિને લીધે એમ થાય કે અહીંથી ઘડીકમાં તો અમેરિકા વહી ગયો. હવે એને ભાઈ એ બાહ્ય પ્રોજેક્શન છે. હકીકતમાં બધું અહીંયા અત્યારે છે, આમાં જ બહાર પ્રોજેક્ટ થાય ઇન્દ્રિયો દ્વારા. એટલે એ રીતે ચેતનાની રીતે તો ક્યાંય જવા આવવાનું નથી. પણ હા, અજ્ઞાન છે ત્યાં સુધી તો આ બધું ઊભું થઈ જાય કે વાં વહી ગયું, વાં વહી ગયું. એ ક્યાં જાય? ધારો કે તમને કોઈ વસ્તુ ક્યારેય જોઈ નથી, એનું સ્મરણ થાય તો આશ્રમે આવ્યા હોય તો આ બેન કહે કદાચ કે મુંબઈ ગયા હતા, અટણ પાછું મારું મન નિર્વાણધામ પહોંચી ગયું. તો નિર્વાણધામ જોયું ને તેનો સંસ્કારનો તો ક્યાં જાય? એટલે હકીકતની સ્મૃતિ છે ખાલી, ક્યાંય જાતું આવતું નથી. ક્યાંક આ બધા સંસ્કાર પીડે ને એની સ્મૃતિ ફરી થાય એટલે થાય કે વળી આ મારું મન અમેરિકા વહી ગયું. હા, એના સંસ્કાર અંદર પીડે એટલે એમાંથી સ્મરણ થયા કરે છે. અને એ અંદર એક કાલ્પનિક દ્રશ્ય પછી એમાં ઉભા થાય. ઓલું ચિત્ર જોઈએ એના સંસ્કાર એટલે વળી અમેરિકાનો એ બધો દેશ ને એના અનુભવ એ પાછા સામે સૂક્ષ્મ ઉપર દેખાય ને.
એટલે આપણે થાય કે મન ઘડીકમાં વાયેલું. હકીકતમાં ક્યાંય જવાઓ નથી. એ બધું મનમાં બનેલું. એટલે તો બધું ભૂત અને ભવિષ્ય એ જ મન છે. એ જે યાદો આવે એ મન છે, આ કલ્પનાઓ છે એ પણ મન છે, એ સંસ્કારોમાંથી સ્મૃતિ થયા કરે. એ બધું આપણે યાદો આવતી હોય ત્યારે ક્યાં ગયા હતા, આપણે ક્યાંય પહોંચી જાય અહીંયા ને જ છે બધું. પણ મનમાં આ બધા ચિત્રો ઊભા થઈ જાય, રેકો પાછો રિપ્લે થઈને ઓલા સંસ્કારોમાંથી સ્મૃતિ ઊભી થઈ જાય. તો એ સ્મૃતિઓને એ જ યાદો છે ને, યાદો એ જ ભૂતકાળ છે. એમ ભવિષ્યની કલ્પના એ પડે આપણી મનની અંદર જ ઊભું થાય બધું. ક્યાંય ભવિષ્ય ક્યાંય આપણે વયા જાય ક્યાંય. ભવિષ્યની કલ્પનાઓ કરીએ ત્યારે આપણે વર્તમાનમાં છે, યાદ કરીએ ત્યારે વર્તમાનમાં છે. વર્તમાનમાં જ કાયમ રહીએ છીએ. વર્તમાન એ વાસ્તવિકતા છે, ક્યાંય જતા આવતા નથી. મનમાં આ બધું એટલે મનને જ મેં કીધું કે મન છે ઊભું કરી દે એટલે વર્તમાનમાં રહીએ જો તો મન રહેતું નથી. આ ભૂત ભવિષ્ય જ મનમાં ઊભું થઈ જાય. કલ્પનાઓ ને યાદો ને સંસ્કારોમાં દ્રશ્યો પાછા ઊભા થઈ જાય ને. એટલે કીધું દ્રશ્ય માત્ર મિથ્ય. દ્રશ્ય માત્ર મિથ્યા છે. એટલે દ્રશ્ય જ્યાં આપણે જ્યાં દ્રશ્યને સાચું માનવા કર્યું ત્યાં સુધી આ બધું એવું લાગ્યા કરે. એનો પ્રભાવ તો છે. માયા એટલે તો વિલક્ષણ કીધી, પણ મૂળ મુદ્દો આ છે કે એ છે નહીં વાસ્તવિકતામાં. જો વર્તમાનમાં આપણા સ્વરૂપમાં રહીએ તો ભૂત ભવિષ્યમાં જો આપણે ન જઈએ અને અહીંયા અત્યારે જે મધ્યમાં રહીએ તો મન જ નથી રહેતું. મનનું કોઈ અસ્તિત્વ નથી. આપણે પાછા હોશ ગુમાવી દઈએ. આપણે પોતાનું વિસ્મરણ થતા તરત પાછો આ કલ્પનાની દુનિયા ખોવાઈ જાય. મન રૂપે વ્યવહાર કરવા માંડીએ. આપણે પોતે જ મન કોઈ બીજી વસ્તુ નથી. આપણે બેહોશીમાં આપણે જે કાલ્પનિક હું જે અહંકારથી વ્યવહાર કરીએ એ જ મન છે બધું. એ તરત કલ્પનાની દુનિયા ઊભી થઈ જાય ક્ષણમાં. કંઈક બધું અંદર જ પડ્યું. તો આવું છે હકીકતમાં. તો એ બધું મનની અંદર જ બની ગયું. એટલે આપણે રહસ્ય આપણે તો આ હજી બાઇબલ ને પુરાણમાં તો એને શેતાન માને છે. ભગવાન કરતા શેતાન સામે છે એ તો આપણે કંઈ કરવા દે. નડે સૌથી વધારે શેતાન છે. ડેવિલ એની કંઈક સત્તા માને છે આ લોકો કે ડેવિલ છે એ બહુ ખરાબ. ખાલી કે શેતાન આડો આવે. હકીકત આપણે એ જે અહંકારને જ શેતાન કીધું. અજ્ઞાન પોતાનું માનેલો હું છે ને એ અહંકાર એ જ શેતાન છે. એ નડે ને આડે જ્ઞાન શું છે. એટલે એની કોઈ સત્તા નથી. ત્યારે આ લોકો સત્તા માને કે એની એ સત્તા જાય છે. એ આપણે બહુ નડે છે. એટલે આમાં અટવાઈ જવું ત્યારે ઋષિમુનિ કે ભાઈ મન જેવું કંઈ છે નહીં. તમે હોશમાં હોય તો મન નથી, હોશમાં હોય તો તમે જ છો બસ. અને બેહોશ જરાક થયા એટલે કે સ્વરૂપનું સ્મરણ જેવું ગુમાવ્યું એ ભેળા તમે આ બધું ઊભું થઈ જાય મન રૂપે. કાલ્પનિક અહંકાર ને મન ને આ બધું વ્યવહાર ઊભો થઈ જાય ક્ષણમાં. એટલે મનનું વાસ્તવિક કોઈ અસ્તિત્વ નથી. આપણે જાગવું હોય એટલે કે ભાઈ જાગી જ આવી જ પૂરતો. બીજું એના હારે બાંધવું ને મનને આમ કરો ને મનને મૂકી દો ને માયાને મૂકી દો ને એનાથી દૂર જતા રહે છોડી દેવું ને આવું કંઈ એમાં શક્ય નથી. એ વિવેકથી સમજી લે કે એ વાસ્તવિક એને કોઈ અસ્તિત્વ છે નહીં. અને એ અનુભવ આપણો પોતાનો સ્વરૂપ થાય ને ત્યાં સુધી સાવ આપણે સંશય દૂર નથી થતા. થોડા વળી સંશય પાછો કરાવે. આપણે ઘણી વાર તો અનુભવ થતો હોય અને આપણે જેવા વિચારવા બેસીએ ને એટલે મન સંશય કરે. કારણ કે મન એને જાણતું નથી. જે આપણે અનુભવ કરીએ થોડોક એને કંઈ મન બુદ્ધિથી થોડો થાય. એ તો આપણે કંઈક અંદર થોડાક સ્થિરતા આવે ત્યારે વળી આપણા સ્વરૂપનું અનુસંધાન થઈ જતું હોય. નિર્વિચાર વચમાં ત્યારે ગાળો થોડોક આવતો હોય ને મધ્ય. બે વિચારની વચ્ચે જે મધ્ય છે, બે શબ્દ કે વિચારની વચ્ચે એ મધ્યમાં ક્યારેક ઘડીક વાર સ્થિર થઈ જાય ત્યારે આપણે મધ્યમાં હોય ત્યારે એ અનુભવ થતો હોય. પણ પછી આપણે વળી વિચારીએ કે આ અનુભવથી બરાબર આમે તેમ એટલે મન સંશય કરે કે મન ક્યાં એને જાણે. એ કોઈ સ્વરૂપનું એને એ થોડું જાણી શકે. એટલે મન તો હંમેશા સંશય કરે. જેવું આપણે વિચાર આ બે અનુભવ વિશે વાસ્તવિક અનુભવ થતો હોય તો આ સંશય પાછા અનુભવ કરે. એટલે આ બધું થોડોક અભ્યાસની જરૂર છે. અને ગુરુ કે માર્ગદર્શક એ પાછા આપણે સંશય થાય તો વળી કોઈ પાછું નિવૃત્તિ કરવામાં થોડાક મદદરૂપ થતું હોય એવું માર્ગદર્શક ને આ બધું હોય તો ધીરે ધીરે અંતે સંશય અને વિપરીત ભાવ તો અંતે નિધિધ્યાસનથી દૂર થાય એમ કે વેદાંત. સંશય એટલે સાચું છે કે ખોટું છે એ સંશય થયા કરે ને પછી વિપરીત ભાવ કે સાચું આપણે માનીએ પાછા છેવટે. સંશય કરીએ ને પછી અંતે માનીએ કે સાચું છે. જગત થોડું ખોટું હોય સામો છે તો એ વિપરીત. સાચો જો વિચાર થયો આત્મવિચાર તો સંશયની નિવૃત્તિ થઈ જાય. એની અંદર સંશય દૂર ન થાય તો પાછું આપણે સાચું માની દઈએ. વિપરીત ભાવ આવી જાય. ભાવ તો એવો આવે છે કે એ મિથ્યા છે, એ સાચો ભાવ છે, પણ એને બદલે આપણે એ સાચો લાગે તો એ વિપરીત ભાવ એને કીધો. તો એને નિધિધ્યાસનથી દૂર થાય એમ કીધું. શ્રવણથી પ્રમાણના સંશય દૂર થાય, મનનથી પ્રમેયના દોષ દૂર થાય. પ્રમેય એટલે આપણું જે
જીવ બ્રહ્મની એકતા એ આપણું પ્રમેય, આપણું મુક્તિ મોક્ષ પ્રમેય છે, આપણું જાણવું મેળવવાનું આપણું લક્ષ્ય એ છે. અને એને માટેના પ્રમાણ આ શાસ્ત્ર છે. તો પ્રમાણના દોષ સવાથી દૂર થાય કે આ શાસ્ત્રથી બરાબર છે કે નહીં. નહીં તો એમાંય આપણે સંશય જતો હોય તો ગુરુમુખે શ્રવણ કરવાથી આપણે એના સંશય દૂર થાય કે એના પ્રમાણ બરાબર જ છે. એ કે એમાં સંશય પછી ન રહે. અને પછી જે શાસ્ત્રો કહે છે જે મુક્તિ મોક્ષ આપણું લક્ષ્ય, જે દુઃખની આત્યંતિક નિવૃત્તિ, પરમાણુની પ્રાપ્તિ અથવા યોગથી અભેદ એકતા અદ્વૈતનો અનુભવ, તો એ પ્રમેયના દોષ છે. એ મનન ધીરે ધીરે આ બધું કરીએ ત્યારે ધીરે ધીરે દૂર થાય. પણ દૂર થયા પછી દ્રઢ કરવા માટે નિધિધ્યાસન ધ્યાન એ કરવું પડે. આત્મવિચાર કયો, ધ્યાન કહીએ, જે કહીએ, નિધિધ્યાસન શબ્દનો વાપરે. વિચ્છેદ કર્યા વિના, ધરતાનો વિચ્છેદ કર્યા વગર અથવા તો સંસારનો સંબંધ વિચ્છેદ કર્યા વિના કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરો તો તમને એટલે અનુભૂતિ ન થાય. ન જ થાય ને. ત્યાં સુધી અહંકાર છે. મૂળ મુદ્દો એ પાછો આવ્યો કે હું પોતાના માનેલો હું રીએ ને એ જ અહંકાર છે. તો જ્યારે આત્મવિચાર કરો, સાચો હું કોણ, આ એટલે તો ખોજમાં સીધા મહાપુરુષો તો એ જ કે ભાઈ હું કોણ એનો વિચાર કરો. જ્ઞાન માર્ગની તો ખોજ જ છે, આત્મવિચાર, સેલ્ફ ઇન્ક્વાયરી એ જ્ઞાનનું મુખ્ય સાધન છે. રમણ તો સીધો એ જ ચોક મારતા. કોક કે બાપુ અમે તો અજ્ઞાની અમે દુઃખી, તો એ કોણ કે અંદર કે હું અજ્ઞાની છું, એની ખોજ કરો. અમે તો કઈ ન જ જાણતા, કે હું ન જ જાણતો એવું કહેવા વાળો કોણ છે એની ખોજ કરો. એટલે એ એક રીત છે. આપણે મૂળમાં ધીરે ધીરે હું તરફ જવાની આ ખોજ છે. તો આ ભ્રાંતિ વાળો જયારે ખોજ કરવા દે ત્યારે ભ્રાંતિ વાળો હું છે એ ધીરે ધીરે નિવૃત્ત થઈ જાય ને વાસ્તવિક નો અનુભવ થઈ જાય. કઈ પૂછવાથી કઈ જવાબ નહીં મળે, પણ એક જાતની ખોજ કરવાની રીત છે કે હું કોણ. આપણે કઈ કે હું વિશે તો કોઈ વિચાર જ નથી કરતા ભાઈ. પોતા તરફ તો ક્યાં ધ્યાન છે આપણે તો. હું તો ફલાણો ભાઈ, હું ઢીકળો ભાઈ, આપણું તો મર્યાદિત એટલું છે ને, વધારે તો આપણે દુનિયાની પંચાયતમાં જ આપણું જીવન જાય. ફલાણો આવો ને આ આવો ને ઓલો આવો ને ઓલો આમ કરે ને ઓલો આમ કરે. આપણા મોટા ભાગનો સમય આ બધા સામેનો અન્ય તરફ જ છે ધ્યાન, અન્યનું ચિંતન, અન્યના જ વિચારો, એ જ વ્યવહારમાં બધું સતત ઈ હાલ્યા કરે. પોતા તરફ આપણું ધ્યાન એ નથી, પોતે કોણ છે એવું વિચારે નથી. કરીએ તો એમ માને કે હું ફલાણો ભાઈ, હું ઢીકળો, અમે આ ઈ આવે તો બહુમાં બહુ આવે તો. પણ વાસ્તવિક હું કોણ છું એવું તો હવે કોક એને કહેવા મળે તો થાય. જે પોલ બ્રન્ટન જે બ્રિટિશ આવ્યા હતા, એ ફરતો ફરતો રમણ મહર્ષિ પાસે જાય ત્યારે રમણે આ જ સીધો શબ્દ એને કીધું હતું. પોલ બ્રન્ટને એ બિચારો આવ્યો હતો ભારતમાં અધ્યાત્મને એમ કંઈક ખોજ કરવા 1911-12માં. ખૂબ ફર્યો પોતે, બધા આમાં સંતોને મળે ના મળે, ને પેલા તેને હતો ભારતમાં ચમત્કાર હોય ને સિદ્ધિ હોય ને મારે એ જાણવું ના જાણવું. તો અંતે ફરીને રમણ પાસે કોકે બહુ કીધું કે ભાઈ ત્યાં જાતું. પછી ત્યાં જાય તો પહેલી વાર જાય ત્યારે એને પ્રશ્ન આજ કર્યો કે ભગવાન જેવું કંઈ છે કે નહીં, ઇઝ ધેર એની ગોડ, એન્ડ ઇફ ધેર ઇઝ ગોડ then why this problem, why war, why this violence, this disease, old age, suffering. આ બધું ચાલે તો ભાઈ ભગવાન હોય તો કાં આની કે વ્યવસ્થા નથી કરતા, આવું આડેધડ હાલે બધું. આપણે એ જ ખાતા હોય પ્રશ્ન, એમાં કઈ એનો પ્રશ્ન આપણા બધાને આ જ પ્રશ્ન કે આપણે કે ભગવાને આવું શું કામ બનાવ્યું, ભગવાને આમ શું કામ કર્યું છે. આપણે ભગવાનના દોષ બી આપણો કાઢાતા હતા, આમ કર્યો હોત તો રમણ શું કીધું ને, no one can reply your question and no one can satisfy you except you. Think about yourself. Who are you? Have you ever thought who are you? Okay, yeah, I am Paul Brenton. I am Paul Brenton from UK. Who is Paul Brenton? Paul Brenton is the name given to this body by your parents or whoever. But are you this body? Body is born and body will die. But who are you actually? Are you body or something else? ત્યારે એ બોલતો બંધ થઈ ગયો બધું. કેમ કે એને આવું તો કોઈ વિચાર્યું નહોતું કે આવું કંઈક શરીરને પર ને હું કંઈક જુદો હોય ને એવું તો એને કોઈ દી માન્યું નહોતું. એટલે પછી બેસી ગયો, વિચાર ચાલુ થઈ ગયો નહીં કે આવું તો આપણે કોઈ વિચારતા નથી કે આ શરીર હું છું કે હું કોણ છું, આવું તો કોઈ વિચારે આવતો નથી. એટલે એ પહેલી વાર તો આટલી ઝલક મળી
પછી બીજે ભટકવા ગયો, કારણ કે એને વળી એમ કે બીજા કોઈક આથી મોટા મહાત્મા મને મળું તો મને આ મળે. તો ફરી ફરીને અંતે મુંબઈથી જ્યારે પાછો રિટર્ન થવાનો હતો સ્ટીમરમાં એને આવ્યો હતો, ટિકિટ ને બધું ઓકે કરાવવા ગયો. એ દરમિયાન હોટેલમાં રોકાણ એનો મિત્ર જે રમણ મળશે એનો શિષ્ય જેને લઈ ગયો હતો ત્યાં, એનો પોસ્ટકાર્ડ એને હોટલમાં મળ્યો કે તું ગમે એમ કરીને અત્યારે પાછો આવી જાય જ્યાં હોય ત્યાં. એની મુંબઈનો એડ્રેસ આપ્યો, ત્યાં એને ટપાલ મળી કે તું અત્યારે આવી જાય, રમણ મહર્ષિ એ આશ્રમમાં મેં વ્યવસ્થા કરી, આપણે ત્યાં રહેવાનું ને અમુક સમય ત્યાં રહેવાની વ્યવસ્થા થઈ જાય અને મંજૂરી લઈ લીધી, અને તું આવ અને અહીંયા રોકાઈએ આપણે તો સત્સંગ થાય. આ તો એના મિત્ર તરીકે એને સલાહ આપી ઘણી ઘણી. અને આનેથી કહું આખો ભારતમાં એટલા પૈસા ખર્ચીને આવ્યો, અંતે મારા પ્રશ્નો તો એવા ને રહી ગયા, હજી કંઈ મને હાવ સમાધાન તો મળ્યું નહીં. અને આખું ભારતમાં ફેર્યા પછી એને એટલું તો સમજાણું કે રમણ પાસે જે મને અનુભવ થયો હતો ને એના વાતાવરણ આ તે ને એવું મને ક્યાંય બીજે ભારતમાં મળ્યું નથી, એવું તો એને સમજાણું હતું. એટલે એને પાછી ટિકિટ કેન્સલ કરાવી, માંડી વાળ્યું અને પાછો ગયો રમણના આશ્રમમાં. અને પછી લાંબો સમય રોકાણો ને અને એ માણસ જાગી ગયો. શંકરાચાર્ય મળ્યો ત્યારે શંકરાચાર્ય કીધું કે આ જીવ ભારતનો છે એટલે આવ્યો પાછો. ભલે ઇંગ્લેન્ડનો જન્મ હોય પણ પાછલા એના સંસ્કારો અહીંના છે એટલે એ ફરી ફરીને પાછો આવ્યો હતો. એટલે વાત આ છે કે એ એટલો સમય રહ્યો ને કંઈક અધિકારી જિજ્ઞાસુ તો હતો ને રમણનું સાનિધ્ય મળ્યું ને નિમિત્ત બન્યા હશે તો એ જાગી જાય. અને પછી આખું યુકેમાં એનું મોટું ફાઉન્ડેશન છે અત્યારે, પોલ બ્રન્ટન ફાઉન્ડેશન. રમણનો વિશેષ કરીને જો પ્રચાર એનું સાહિત્ય બધું એની અંગ્રેજીમાં પ્રસિદ્ધ કર્યું ને વિદેશમાં રમણનો પ્રચાર થયો તો પોલ બ્રન્ટને કર્યો. આજે ખૂબ ત્યાં વિદેશીઓ આવે આ બધા પ્રચાર, પરિણામ કેટલું આવે, એક માણસ કેટલું બદલી નાખે મિત્ર આપણે કોણ ખબર નહીં. વિદેશીઓ ખૂબ આવે ત્યાં રમણને ત્યાં. એટલે એ જે જ્ઞાન હતું એને લોકો સુધી પહોંચાડ્યું પુસ્તકો દ્વારા, મીડિયા જે તે કંઈ એનાથી થયું એટલું. અને આજે એ લોકો ગણતરી હતા. આજે તો ઘણા વિશાળ વર્ગો થઈ ગયો, પણ આ બધું આવું છે કે એ આત્મવિચાર વિના ન થાય. એટલે આપણે આવું બધું કોઈક આપણે પછી જો કે અધિકાર ઉપર રમણ કહેતા કે ભાઈ જો તમે આત્મવિચાર ન કરી શકતા પછી એ કે ભાઈ મને તો આ જપ ગમે ને હું તો જપ કરું ને, તો ભાઈ રમણ બહુ આગ્રહ ન રાખતો કે જપ મૂકી દે તું આ કર ને આ કર એવું ન કરે. તો એ કે તમે એમ કરો જપ ચાલુ રાખો. કારણ કે હવે એ એટલામાં એ સમજી જાય કે હજી એ આત્મવિચાર કરવાની હજી ભૂમિકા એટલી નથી સ્થિતિ એની. તો એવું નક્કી કે હાવ માળા કરે ખોટી છે કે આ ના કર ના નથી, તો તમે એ કરો એ કે અટાણે જે કહો ને ભગવાનનું નામ લેતા હોય જપ કરતા હોય તો અટાણે એ કરો, એ ચાલુ રાખો. કારણ કે એ જોવે કે એની સ્થિતિ હજી એટલી નથી તો અત્યારે આ તો ચાલુ રાખે કમસે કમ એનો ભાવ એ તો ધીરે ધીરે કંઈક તો સંસ્કાર પડે ને ક્રમે ક્રમે ને બધાને જઈ શકે. એટલે આવું છે. ડેવિલ જેવું કંઈ છે અજ્ઞાન ભ્રાંતિ કયો કે મન કયો કે અહંકાર કયો, એ જ ડેવિલ માયા જે શબ્દો પછી વાપરીએ બધા એ છે. વાસ્તવિકતામાં એની કોઈ સત્તા જ નથી, એટલે કે એનું અસ્તિત્વ જ નથી. તો હવે આ તો જાગવાની વાત છે. મૂળ મુદ્દો ફરી આવે ગુરુજી હસતા કે જાગો જાગો જાગો. જાગ્યા હોય ને સપનામાં રહીને સપનાના જવાબ મળીએ તો એ કંઈ એવું છે. તો ફંફોડે આ બધા શબ્દો મહાપુરુષોને આપણને જાગૃત કરવા પ્રયાસ કરે, જાગૃત કરે. આપણે બેહોશી રૂપ અજ્ઞાન રૂપ નિંદ્રા જ છે ને, કોઈ જાગેલા જ જગાડે કે ને આપણે બધા ઉતારે તો કોણ જગાડે? કોઈ જગાડે કે બધા નિંદ્રામાં છે. એકાદો જાગી ગયો તો બીજાને ઉઠાડી હતો એ ફફોડે એને ફફોડે ઉભા થાવ જાગો જાગો અહીંયા જોવા જવું છે આ છે નિંદરમાં તો કે એને જાગી ગયો તો ખબર પડી ગયો હો આવું કે એ ઉની લઈ આવે કે હું તો આને ઉઠાડીને બતાવું કે જો કેવું છે ઉઠ કે જો કેવો આનંદ છે. એટલે અનુભવ થયો એ બિચારા કરુણા થતી ઓલા નિંદરમાં સપનામાં રાડિયો નાખતા હોય બીતા હોય ને ફફડતા હોય ને એને જોઈને એને ઉઠાડું. તો આવું છે. અમારે ભગતને સપનું આવ્યું ને દીપડો આવ્યો એને સપનામાં રાડિયો નાખવાનું તો ઉગા ભગતને ઘરે ગયા હતા ને ગુરુજીને બધા એક જ રૂમમાં ઊંઘતા હતા. ઓરિસ્સાના છે નામ ભૂલી જાઉં દુદા ભગત દુદા ભગત ને સપનું આવ્યું એટલે તરત ગુરુજી કીધું કે ઉઠાડો એને ઉઠાડો એ છે મોટા મોટા જ રાડિયો નાખવાનું બધા ઉઠાડે ઉઠેલા પછી ઘડીક તો એને ખબર ન પડે કે ઓલા આપણે અચાનક ક્યાંક જગ્યાએ આપણે ક્યાં છે એ ખબર ન હોય. ધીરે ધીરે એમ થયું પછી જોઈને કે
સારું કીધું બાપુ કે નકર દીપડો હમણાં મારી નાખે દીધો, મારું બરો પકડ્યો થઈ છે. તો આવું છે, પકડ્યું તો બહુ ઉઠાડે તો એમાંથી જાય, એનું શું કરે દીપડો કઈ સપના દીપડાને બીજું તો શું ને દવા કોઈ ને જગાડી દે એટલે એ દીપડો એટલો બધો એમાંથી છૂટી જાય. અક્ષર પણ ક્ષરની જેમ નિરંતર પરિવર્તનશીલ નાશવંત હોત તો તેની આફત દૂર થઈ જાય. આ બધું કે એક જે ક્ષર છે એને અહીંયા ઉદાહરણ આપે કે અમુક દિવસે બાલ્યમ અવસ્થા ખત્મ થઈ ગઈ, યુવાવસ્થા શરૂ થઈ, એમ આ બધી અવસ્થાઓ તો બદલાયા કરે. પણ આપણે એમ કહી શકીએ કે આ તારીખે બાલ્યાવસ્થા પૂરી થઈ, આ તારીખે કુમાર અવસ્થા ચાલુ થઈ, આ તારીખે હું યુવાન મારી અવસ્થા ચાલુ થઈ, એવી કોઈ તારીખ બતાવીએ છીએ કે આ તારીખે હું વૃદ્ધ થયો, સવારે ઉઠ્યો તો યાદી લખી લે કે આ ફલાણી તારીખે સવારે હું વૃદ્ધ થયો. એ નિરંતર પ્રક્રિયા છે. જન્મા એટલે એ વૃદ્ધ જ થઈ રહ્યા છે, મૃત્યુ તરફ જઈ રહ્યા છે, ક્ષણે ક્ષણે આપણે વૃદ્ધ થઈ રહ્યા છે. હા, અવસ્થા પરિવર્તન ચાલુ જ છે. એ કોઈની ફિક્સ તારીખનો એક પ્રવાહ જેવું છે. સતત બદલી રહ્યું છે, એક ક્ષણભરે સ્થિર નથી, સતત પરિવર્તન થઈ રહ્યું. પ્રવાહ જેવું એટલે કીધું બદલાવ એવો નથી કે એક થયો પછી વળી પછી ધીરે ધીરે બીજો થાય ને, એવું નથી. સડન એક પણ ક્ષણ સ્થિર નથી. પ્રકૃતિ એને જ કીધી પ્રવાહ જેવું. નદીના પ્રવાહનું એ ઉદાહરણ આપે. નદીના પ્રવાહની જેમ શરીર નિરંતર જ વહેતું રહે છે. બસ નદીનો પ્રવાહ હોય તો એ સતત વહેતો જોઈએ ને, એને શરીર પ્રકૃતિ હારે હરખાવ્યો. અને જે નદીનું તળિયું કે કાંઠા છે એ બદલાય, એ ક્યાંય જતા રહીએ, એ સ્વરૂપ છે આપણું. ઉપર પ્રવાહ છે એ તો પ્રકૃતિ છે, એ તો બદલાતું રહીએ, જતું રહીએ, કંઈ હાથમાં આવતું ને ગમે એટલા પકડવા ધરીએ તો હાથમાં નથી આવતું, ઉયો જાય. શરીરને તેથી શરીયતી ઇતિ શરીર સરકી જાય, પકડો ગમે એટલું કઈ ન રહી. એટલે આયુષ્યને ગુરુજી ક્યારેક કહેતા પાણીનો મુઠ્ઠો ભરીને આમ ગમે એટલો દબાવી રાખો, પાણી રીએ નહીં, નીકળી જાય. એવું છે આમાં, ગમે એટલું પકડવાને પ્રયાસ કઈ પકડાય રીએ નહીં અને બધું જઈ રહ્યું. નદીના પ્રવાહની જેમ શરીર નિરંતર વહેતું રહે. જ્યારે અક્ષર જીવાત્મા નદીમાં સ્થિત ખડકને ઉદાહરણ એટલે કે કોઈક એક ખડક નદીમાં પડ્યો હોય તો એની ઉપર થઈને પાણી તો ઘણું જાય, પણ એ ખડક કંઈ આગો પાછો થતો નદી સ્થિર છે. એવું આપણું સ્વરૂપ છે. એમ કે પ્રવાહ ભલે એના ઉપર થઈને પસાર થઈ રહ્યો, કંઈક આત્મા ઉપર જ છે. આત્માને જ પડદા જેવું કીધું, ના ચિત્રો એની ઉપર જ આવે જાય બધું. પેલું પડદા જેવું છે, ચૈતન્ય ઉપર જ આ સત્તા ચિત્રો ઉભા થઈને દેખાવ આવે ને, એનાથી અલગ તો નથી એની કોઈ સત્તા માયાની. એટલે જેમ ખડક સદા અચળ અને અસંગ રહે છે, બસ એવું અસંગ છે. સ્વયં અક્ષર અપરિવર્તનશીલ અને અવિનાશી હોવા છતાં પણ નિરંતર પરિવર્તનશીલ અને નાશવંત ક્ષરને પકડી લે છે. આમ તો પકડાતો નથી, તો એક રીતે પકડી લે એટલે એમાં આસક્ત થઈ જાય અને એને હું માનીને એમાં બંધાઈ જાય. પોતે અપરિવર્તનશીલ છે, અવિનાશી છે, છતાંય પરિવર્તનશીલ નાશવંત પ્રકૃતિ હારે જોડાય. આ દેહ એટલે જ પ્રકૃતિ, એને હારે જોડાઈને એમાં હું બુદ્ધિ માનીને એવી રીતે એમાં બંધાઈ ગયો. બાંધતા કોઈ નથી, પણ આપણે અજ્ઞાનવશ એમાં બંધાઈ ગયા. આસક્તિથી થયો કે અજ્ઞાનથી થયો, ભ્રાંતિથી એવું માની કંઈક ભરતું કંઈક માની લીધું અને પછી આપણે એ રીતે બંધાઈ ગયા. તો તેને પોતાનું માની લે શરીરને, તો એવું થાય કે અક્ષર ક્ષરને છોડતો નથી. અક્ષર એટલે આત્મા, એ તો સ્વતંત્ર છોડે તો છોડી શકે એમ છે, પણ એ છોડતો નથી ક્ષરને. આ જળ તો આપણે શું પકડી શકે? જળમાં તો કઈ પકડવાની શક્તિ તો નથી. જળને ચેતન જ પકડી શકે અજ્ઞાન વસ્તુ, એટલે જે રીતે. તો એ કે અક્ષરે ક્ષરને પકડ્યું, પોતાનું માની લેવું થાય છે. તો એવું કે અક્ષર ક્ષરને છોડતો નથી, ક્ષર એક ક્ષણ પર રોકાતો નથી. આપણે છોડતા નથી એટલે આસક્તિ છૂટતી નથી, અને ઓલું એક ક્ષણે ઉભો રહેતો નથી કે સ્થિર રહેતો નથી. લાખ ઉપાય કરીએ તો વયું જાય. એટલે એ ઊભું નથી, પતી જાય એ શરીર છે, પણ તાદાત્મ્ય છે એટલે એમ થાય કે હું પતી ગયો, કે મારો હું પતી જાય. બાકી તો એ પણ એ પ્રવાહ જ છે, નાશ થવા વડે પ્રવાહ છે. ઓલો તો કાંઠે બેહીને જોતો એવા છે, આપણી હાલત તો સાક્ષી તો એ છે કે નદીને કાંઠે બેઠી બેઠી જોવે કે આ બધું પ્રવાહ જઈ રહ્યો, આ તે. એ સ્વરૂપનું તો આવું છે, એ કાંઠે બેઠો જ પ્રવાહને જોઈ રહ્યો, એટલે સાક્ષી શબ્દ એટલે આવ્યો. એમાં કોઈ ગતિ નથી, પણ ગતિમાન ત્રણેય ગુણનું જગત જે જઈ રહ્યું, આવી પસાર થઈ રહ્યું,
બદલાવને જાણવા વાળો બદલાતો નથી, એટલે એ સ્થિર છે. પાછો એ ચૈતન્ય છે એટલે આ જાણે છે, નહીં તો કેવી રીતે જાણે? અને બીજું જાણે એટલે એનાથી અલગ છે એટલે જાણે, નહીં તો અલગ હોય ન હોય તો કેવી રીતે જાણે? એ પ્રવાહમાં ભેગો હોય તો ક્યાંથી જાણે? પણ એ પ્રવાહમાં નથી, પ્રવાહથી અલગ છે એટલે પ્રવાહને જાણે છે, અને ચૈતન્ય છે એટલે જાણે છે. તો અને ઓલું પાછું બદલાય તો નહીં એટલે એ વાસ્તવિક નથી. એમ ધીરે ધીરે આ વિવેક કરવાની આ બધી થોડા આ ચાવીઓ છે કે જે બદલાતું હોય એ શરીર હોય, પ્રકૃતિ આત્મા ન હોય, અને જે બદલાવને જાણી રહ્યો એ આત્મા છે. એટલે હું જાણું છું એમ કહે તો આપણે સમજવું છે કે તો હું આત્મા છું, ચેતન છું. જાણું એટલે ચેતન જ જાણે, અને જે જણાઈ રહ્યું છે એ આપણાથી અલગ જ હોય હંમેશા. એટલે જે જણાતું હોય હું નથી, તો એમાંથી જે હુંપણું છે એ ધીરે ધીરે એમાંથી છૂટતા જાવ કે આ હું નથી, ન એથી આ હું નથી, આ હું નથી, હું છોડતા જાવ તો વાસ્તવિક છેલ્લે હું રહે. એને તમે કહી ના શકો કે નેતિ એને ના કહેવાય. જે વાસ્તવિક છે હું અને તમે નકારી કેમ શકો? એ તો તમારો અનુભવ છે કે હું આ છું, એને હું નથી એવું નથી કહેવાતું. કહીએ તો ખોટા પડીએ. ગુરુજી કહેતા તર્ક પ્રધાન જે માણસો હોય, નાસ્તિક હોય, જે હોય, એને તમે ઉપદેશશીલ એવી રીતે ભગવાનની વાતો કરીને ન સમજાવી શકો. એને એમ જ કહે કે ભગવાનની વાત આપણે નથી કરવી. બોલી જાય ન હોય આપણે શું ફરક પડે? ભલે ન હોય તો કઈ નહીં, તું તો છે ને, તું છે કે નહીં? તો માણસ સમજવું હોય તો કે હું તો છું. કોણ? તો કે હું ફલાણા ભાઈ. કમ એમ કહે ના, હું ખાવો જાણો કે મૂંઢો એમ કદાચ કહીએ રહીએ કે હું નથી. તો તું નથી તો બોલે કોણ? બોલે એ પ્રમાણ કે તું છે. આ પછી કોણ છે એ જાણતો, બાકી તું છે એ તો પ્રમાણ છે, એમાં કોઈ સંશય નથી. આપણા હોવામાં કોઈ સંશય નથી. એટલે એને સામાન્ય જ્ઞાન કીધું કે ભાઈ આત્મા વિશેનું સામાન્ય જ્ઞાન બધાને છે. હું શું એવો જે અનુભવ થઈ રહી આત્માનું જ્ઞાન છે, પણ વિશેષ જ્ઞાન નથી. એટલે આપણે ભ્રાંતિથી શરીર માની લઈએ. વિશેષ જ્ઞાન હું કોણ છું એ નથી ખબર. હું છું એ તો ખબર છે, એમાં કોઈ નકારી ના કે હું નથી એમ કહેવાય નહીં. આપણે અનુભૂતિ જ થઈ રહી કે હું છું. એટલે એ અનુભૂતિ જ આત્માની છે, પણ એના વિશે આપણે અજ્ઞાન હોવાથી આપણે આવું માની લઈએ, અને એટલે વાસ્તવિક હું કોણ છું એ જ્ઞાન આપણને નથી થતું. એટલી જ તકલીફ છે બસ. તો મહાપુરુષો આપણે જગાડે, આપણે વિવેક જગાડે, આપણે ઓળખ કરાય કે તું આ છે, તું આ છે. આપણે માન્યતા છોડાવે, ભ્રાંતિ છોડાવે, આપણે એમાં શ્રદ્ધા વિશ્વાસ હોય તેના શબ્દો આપણે જગાડે. આ રીતે આપણે બહુ માનવાનું થયું તો એ એટલે તો કીધું કે ભાઈ ગુરુ તો કહે, આપણે જેનું શ્રદ્ધા હોય તો ન કઈ અસર થાય. તો ગીતાજી એ કહે કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય. ઉપદેશ તો આપે, અર્જુનને કહે કે તારે જ્ઞાન જોતું હોય સાધુ સંતો ભાઈ તદ વિધિ પ્રણિપાતે ને પરિપ્રેક્ષણ ને સેવ્ય. તું સાધુ સંતોએ જાજે કહો, ત્યાં જાતો કેવી રીતે વિધિપૂર્વક જાજે, દંડવત પ્રણામ કરજો, પછી અહીંયા રહેજે, પછી સેવા કરજે, કે પછી તું પ્રશ્ન કરજે. ઉપદેક્ષેમથી તે જ્ઞાનમ જ્ઞાનીશ તત્વદર્શિત. કેવો સંત પાસે જાઓ તો કે જ્ઞાની પણ હોય ને તત્વનો પણ અનુભવ હોય. એ આદર્શ ગુરુ કીધા આપણા શાસ્ત્રોએ. શાસ્ત્ર જ્ઞાની એટલે શાસ્ત્રનું પણ જ્ઞાન હોય ને, અને તત્વનો બોધે હોય, બે હોય. એ વિશેષતા છે. બાકી તો તત્વનો બોધ વિશેષ મહત્વનો. શાસ્ત્રનું જ્ઞાન નહીં હોય ચાલે, પણ આપણા જે તર્ક પ્રધાન ને એ શાસ્ત્રનું જ્ઞાન હોય તો એને મગજમાં ઉતરાવી શકે. નહીં તો એ જ્ઞાની એ કહી તો કે પછી સીધી વાત કરી આપણે એમાં ભરવાનું હોય તો ન સમજાય. એને બધી યુક્તિઓથી આને કન્વિન્સ કરાવવા માટે આ શાસ્ત્રની જરૂરી છે. નહીં તો એ કહે કે તું બોલો તો તારું સાચું છે કેમ કહેવાય? આપણે શાસ્ત્રનું કહે તો ઓલા થોડો ભરોય દે, વાત તો એવી હોય. પણ આ થાય કે આટલા શાસ્ત્રો કે આટલા મહાપુરુષો કે તો એને શ્રદ્ધા બે કરી, અને આમાં બધી તર્ક બતાવ્યા કે કઈ રીતે તું આ છે, કઈ રીતે આ નથી. એના બધા આપણે તર્કની રીતે વ્યવસ્થિત બધું સમજાયું, એટલે એને જરાક સમજવામાં હેલું પડે તર્ક પ્રધાન માણસ. બાકી હાવ સીધો સાધો હોય ને એ એમ કરવા માટે મેં બેસી જાય પગ પકડી તો એ તરી જાય, તર્ક ન હોય તો. એટલે કે એને એમ જ કહે કે તું તો છે ને, કે હું તો છે. તો તું કોણ છે? કે તું શરીર છે. તો શરીર કેવી રીતે? શરીરને તો તું જાણસ, જાણવા અલગ હોય. તું શરીરને જાણસ, શરીરમાં બદલાય, શરીર નાનું હતું, મોટું થયું, વૃદ્ધ થયું, આ બધી અવસ્થાને તું જાણે તો હું જાણો. તો ભાઈ જાણવા વાળો તો અલગ જ હોય ને, અલગ હોય તો જણાય ને. એમ આ બધી યુક્તિઓથી ધીરે ધીરે મગજમાં ઉતારે કે તું આ શરીર નથી ને તું આ અલગ છે. એમ તર્ક પ્રધાનને સીધી આ વાત કરીને એમને સમજાવવા પડે. એને ભગવાનની વાત કરો તો 1000 પ્રશ્ન કરે પછી.
એટલે બુદ્ધ ભગવાન તો ગુરુજી કહેતા કે બુદ્ધ ભગવાન અમુક પ્રશ્નોનું એક લિસ્ટ આપ્યું, આટલા પ્રશ્નો મને ન પૂછવાય છે, ભગવાન વિશેની કોઈ મારી પાસે વાત ન કરવી. સીધી એ લખીને જ આપતા, ભાઈ તારે આ જોઈ લે કે આટલા પ્રશ્નો ન કરવા, એ સિવાય તારે કોઈ તકલીફ હોય તો કે તારે કઈ તકલીફ છે તારે ભગવાનને હું કામ કરું ચાલે, એ મૂળ મુદ્દો કે તારે તકલીફ શું છે, તો એ હું તને કઈ ગલતો બતાવું. એને ખબર છે કે માણસ દુઃખથી કંટાળી કે મારે ભગવાન મળે, કામ મારે કઈક ઉપાધિ છે, મારા કામ છે, ભગવાનને એ જ જરૂર છે, આપણે ભગવાનનું શું કામ છે? હા, આપણે કઈ કામ આ મુશ્કેલી વ્યવહારિક છે તો કે ભગવાન મળી જાય, આ ઉકેલ આવી જાય, ભગવાન મળી જાય, મને આ મળી જાય, ભગવાન મળી જાય, આ થઈ જાય, ફલાણું થઈ જાય. એટલે આમાં એટલે તર્ક પ્રધાન ને કહેતા થયું તારે ભગવાનની વાત ન કરી, કઈક કે ભગવાન છે તો કેવો છે અને હું વર્ણન કરું લ્યો, તમે જોયો કેવો છે મને, હું એમને એમ ના માનું, તમે જોયો મને સમજાવો તો મને. હવે કેમ એ જ્ઞાન મને તમે મૂઢને કેમ સમજાવો? એક તો સમજાવી શકાય નથી, એ તો 52 ને 12 છે, વાણી શબ્દનો વિષય નથી અને કેમ સમજાવવા? એટલે એવું આવી યુક્તિઓ પછી સાધુ સંતો પોતાની રીતે કરે કે ભાઈ મૂળ મુદ્દો તો તમે દુઃખ છે ને, તો એ તો આપણે સ્વીકારીએ દુઃખી છે એટલે તો ગોતીએ ભગવાનને, જેવા હોય એવા હો ને કંઈક ને એક દુઃખ તો છે. તો એ કહે કે એને હું તમને યુક્તિ બતાવું, દુઃખથી સુખવું હોય આ છે તો એ બધું બતાવું, ભગવાનને વાત ન કરવી. તો આ બધી એક આખી જ રીતે કોઈને કોઈ રીતે એને ગળે ઉતરવા માટે છે, કારણ કે આવી ચર્ચા સીધી ભગવાનની કરો તો ન મગજમાં ઉતરે એટલે એ સ્વીકારે કે આ વાતો કરે, એની ન જોઈએ તો આપણને નક્કી સમજાવે ને. હા, તો એ સંશય થયા કરે, માને નહીં કોઈ. એટલે કે વિધિપૂર્વક જાજે ને રહેજે, પછી શાંતિથી પ્રશ્નો કરજે અજ્ઞાની થઈને કે બાપુ તને મને કઈ નથી ખબર તો બતાવો રસ્તો. આપણે જ્ઞાની થઈને જાય તો તકલીફ નહીં, તો આપણે થોડાક વાંચ્યા પુસ્તકો વાંચે તો આપણે તો ત્યાં જઈને આપણે આપણું પ્રદર્શન કરવા માંગીએ. તો મેં ગીતાજી વાંચીને વાંચો, ઓલા શ્લોકમાં આમ કીધું ને ફલાણા આમ કીધું ને બાપુ આમાં તો આમ જ હોય ને, આમાં તો આમ જ હોવું છે, એ પોતે જ અભિપ્રાય આપવા માંડે. ત્યારે ભુજ પાસે 2 વ્યક્તિ જાય ને એને ઉદાહરણ આપે, એક સાચું આસ્તિક માણસ ગયો, એનો ભાઈ આનંદ એનો શિષ્ય હતો, કાકાનો દીકરો, એ હંમેશા નજીક રહેતો, એ સાંભળે. એક આસ્તિક આવ્યો કે બાપુ કે આ બધા કેમ ભગવાનને નહીં માનતા હોય, ભગવાન સિવાય ક્યાં છે બધું કે જો ને ચારે બાજુ આ ભગવાન જ છે ને, વાસુદેવ સર્વમિતિ આપણે ભાઈ 2 શ્લોકે બોલી, એટલે બહુ સાંભળે કે આવ્યો વાતો કરવા મારી પાસે, પ્રદર્શન કરવા કે હું ઘણું જાણું, એટલે એ બધી વાતો કરીને રાખ્યો. એટલે પછી એને એમ થયું કે હું આ કહે ને એટલે બુદ્ધ રાજી થાય કે હો તો બહુ જાણે થાય. ભાઈ છે તમારો શું બાપુ કે અભિપ્રાય છે? તો બુદ્ધે શું કીધું કે ભગવાન જેવું કઈ નથી ભાઈ, કે તે જોયું ભગવાન કે વાંચેલું કે પોપટને જેમ બોલે વાસુદેવ સર્વમિતિના ચારે બાજુ ભગવાન છે, ક્યાં ભગવાન છે? ભગવાન કેવો હોય છે? એટલે ઓલાને વાતો જ કરતો હતો વાંચેલું, એને વળી ક્યાં ભગવાન છે ખબર હતી. એટલે એ ચૂપ થઈ ગયું, ધીરે કરીને હરકીને ભય ગયું. એને આ તો પ્રોત્સાહન બદલે અહીં તો સીધો ઘા જ માર્યો કે ભગવાન જેવું ને તું કે બધે ભગવાન છે, તો ભગવાન જેવું કઈ નથી. એટલે એ નિરાશય થયું, એને લીધે વહી ગયો. પછી થોડાક દિવસે હાવ નાસ્તિક આવ્યો, એ કે આ તમારું શું કહેવાનું, આ હું તો આ બધા ભગવાન ભગવાન કરે, મને મગજમાં ઉતરે ક્યાં ભગવાન કહે છે, મને તો આમાં કે ભગવાન દેખાતો ને તો આ બધું આવું છે ને આવું છે ને ઓણ. એટલે બુદ્ધ ભગવાન સમજી ગયા. એટલે છેલ્લે આ પૂછે કે આમાં તમારો અભિપ્રાય છે? હું તો માનું કે ભગવાન જેવું કઈ છે. તો બુદ્ધે એને શું કીધું કે ભાઈ ભગવાન સિવાય બીજું કઈ નથી અહીં. હું કે ભગવાન ક્યાં છે ક્યાં છે, પણ એ ભગવાન સિવાય બધું કઈ નથી, કે આ બધું જે છે એ ભગવાન છે. એટલે ઓને હાવ કીધું હતું કે ભગવાન નથી, અહીંયા ઉલટી વાત કરે. કારણ કે બેયનું માનસ ને એનો ઓલા પ્રમાણે એને ડોઝ આપ્યો દવામાં, બેની બીમારી જુદી હતી. એટલે બે પછી આનંદ કે ગુરુજી તમે કે હું આ હું તો જોઉં કે આમાં કે ઓલા બેયને તમે કે હાવ જવાબ કેવો દીધો કે ઓલો બીજા આસ્તિક હતો તમે હવે એને બગાડી દીધું બે આવી વાતો મને તો કે સમજાતે ને તમે આજે બેને આવો જવાબ દો કે તારે બહુમાં પડવું નહીં, તારા જવાબ નથી, એના માટેના જવાબ હતા. એને બેયને આ જવાબની જરૂર હતી, મને બેયને જવાબની જરૂર હતી, કારણ કે ઓલો એના માનેલા ભગવાનને માનતો હતો.
એને ખબર નથી ભગવાન શું છે. એને મનથી જે કંઈ ભગવાનને માને ને, આપણે કંઈક માની લીધું કે ભગવાન આવા હોય ને ઉપર રહેતા હોય ને પછી આવા હોય ને આવા હોય ને આ 4 હાથ હોય ને એટલા માથા હોય, જે કંઈ આપણે માની લીધું છે એવા ભગવાનને આપણે માનીએ. વાસ્તવિક ભગવાનનું એને કંઈ ખબર નથી, એને કંઈ જ્ઞાન નથી. તો એની માન્યતા બદલવા માટે મેં થોડોક શોખ આપ્યો છે આંસકો, કે વિચાર થતો. અત્યારે તો એની વાતું જ કરી, અત્યારે ચિંતન કોઈ દી ઊંડો ઉતરીને કર્યું જ નથી કે ભગવાન શું છે, કેવું હોય. તો હવે એ કંઈ વિચાર તો થઈ જાય. એ સારું મેં એને એ ડોઝ આપ્યો હોય છે. અને આ એના માનેલા ભગવાનને નહોતો માનતો. ઓલો માનેલા ભગવાનને માનતો હતો અને આ માનેલા ભગવાનને નહોતો માનતો. બેમાં ફરક આટલો જ, બે હરખા. એટલે આને આ ડોઝ દીધો અને આ ડોઝ દીધો. હવે બે વિચાર છે કે ભગવાન છે તો કેવો એનો, ઓલો એ વિચાર તો થાય કે નથી કરે તો પછી આ શું હશે આ બધું. તો બે વિચારતા થાય એટલા માટે બેને થોડોક મેં આઘાત આપ્યો હોય કે. તો આ બધી કંઈ ને કંઈ યુક્તિઓ મહાપુરુષ કરે ને ત્યારે આ તો ગુરુઓનું કામ બહુ અઘરું છે. મહાપુરુષનું કામ એ અઘરું છે. લોકોને કંઈક જગાડવા આપે વાત કરવી પડે. સામે બધા અજ્ઞાની માણસો આવે તો એને કઈ રીતે કરવું પડે, અઘરો પ્રશ્ન છે. મુશ્કેલી છે. હવે બધા પ્રશ્નો એની મર્યાદા હોય એને કેમ સમજાવવા. ને આ વસ્તુ એક એવી છે કે કંઈ કહી શકાય એવું નથી. પાછું તોય કેવું કહેવાયું નથી, ખબર છે છતાંય કેવું, તો અઘરો પ્રશ્ન થઈ ગયો કે કેમ કેવું, કેમ સમજાવવું. એટલે તો ઘણા મૌન થઈ ગયા કે આમાં કહેવા જવામાં ગડબડ થાય કે બોલાય નહીં. અને એવું જ છે ને, બોલ્યા એમાં ગડબડે ઘણી થઈ. સમજવાવાળા અધિકારી કોઈ સમજી ગયા પણ જાજી તો સમજણ થઈ. એટલે કીધી ગ્રંથે ગડબડ કરી, વાત ન કરી ખરી ને. આ બધા ઘણી વાર વાતો આપણે ચર્ચા થતી હોય. તો આવું છે. એ રોકાતો નથી ને આપણે એને છોડતા નથી. આ પ્રશ્ન દૂર કરવાનો સુગમ ઉપાય છે કે ક્ષરની જ સેવામાં જોડી દો. અહીંયા થોડું કર્મ પ્રધાન કીધું કે આ દેહ છે એ પ્રકૃતિનો જ બનેલો છે, તો એ પ્રકૃતિના સેવામાં કાર્યમાં લગાડી દો. આત્માને ક્ષરનું શું કામ છે? અક્ષરને ક્ષરનું શું ઉપયોગીતા? એની ઉપયોગીતા એટલી જ કે ક્ષર છે એનું સંબંધ ક્ષર આવે છે. કે આ 3 ગુણનો બન્યો, જગત એ 3 ગુણનું છે, એનો સંબંધ એની આવે છે. તો એને એના ઉપયોગમાં લગાડી દો. એમાં આસક્ત ન થાવ. એ આત્માને અક્ષરને કોઈ આની બીજી ઉપયોગીતા નથી. તો એમાંથી હું પણ જાહેર. આપણે એમાં મોહિત થઈને દેહમાં થઈ ગયા ને, તો ધીરે ધીરે એ મોહ ઓછો થશે. એટલે જ આ નિષ્કામ કર્મ અને સેવા ભાવથી એ દેહને એમાં જોડી દો. એ કર્તવ્ય માનીને કરો, અપેક્ષા રાખ્યા મારી સેવા ફરજ માનીને કરો, તો એ કર્મ ધીરે ધીરે ઉપયોગી થાય. કર્મ પ્રધાનને આ ઉપદેશ આપે. કારણ કે કર્મ આપણને બાંધતું નથી. ક્રિયા માત્ર જડ છે. આત્મા ચૈતન્યને ક્રિયા બાંધતી નથી કોઈ. પણ કર્મની પાછળ આપણે કામના છે ને એ બંધન કરે છે. એક તો કર્મમાંય આપણે આસક્તિ હોય ને, પછી એના ફળમાંય આસક્તિ હોય. ઘણી વાર તો અમુક કરવાનું એને ગમતું હોય, એ કરવામાં જ એને આનંદ આવતો, એટલે કર્મમાં આસક્તિ થઈ અને પછી કર્મના ફળમાં આસક્તિ કે હું આ કરું તો મને આવું મળે. તો આ બે આસક્તિને લીધે કર્મ આપણે બંધન કરે. વાસ્તવિક ખાલી કર્મ બાંધતા નહીં. એટલે નિષ્કામ કર્મનું સિદ્ધાંત જ આ છે કે તમે કામના જો છોડીને કર્મ કરો ને, તો ધીરે ધીરે એ તાદાત્મ્ય દેહારીનું છે, હું પણ એમાં મારા પણ એ ધીરે ધીરે છૂટતું જાય. અને ધીરે ધીરે એને એવો અનુભવ થાય કે હું ખરેખર કંઈ કરતો જ નથી, હું અકર્તા છું. જેવું તાદાત્મ્ય ઓછો થતું જાય, વાસ્તવિક સ્વરૂપમાં તો કર્મ છે ને ક્રિયા છે ને, તો એને વાસ્તવિક સ્વરૂપનો ધીરે ધીરે બોધ થવા મળે કે હું અકર્તા છું. પ્રકૃતિમાં ક્રિયા થઈ ગઈ. જે આ પ્રકૃતિનો શ્લોક છે એ કર્મયોગને અનુસંધાનમાં છે. પ્રકૃતિ હિ ક્રિયમાણાની ગુણે હિ કર્માણી સર્વતઃ અહંકાર વિમુઢાતા કરતા હમિતિ મન્યતે. તો એ કર્મયોગને લગતો એ શ્લોક છે. તો એને સમજાય. ભક્તિમાં એ માને કે ભગવાન કરે છે. કર્મયોગમાં સીધી પ્રકૃતિની વાત કરી. કે એ તો ભાવ પ્રધાન હોય એને ભક્તિ ભગવાનની વાતો કરવી પડે. એટલે કર્મ પ્રધાન બહુ ભાવ હોય ને, બહુ તર્ક ને એવું ન હોય, તો એને કર્મ પ્રધાનને આ માર્ગ વધારે અનુકૂળ આવે. એટલે કે ભાઈ પ્રકૃતિમાં થઈ રહ્યું, તું ખોટો એની જોડાને માને કે હું કરું. 3 ગુણમાં થઈ રહ્યું, હું એનો કરતા નથી. તો એમ આ અનાસક્ત હોય તો ધીરે ધીરે કર્મ કરતા જ એને એ તરફ જતો જાય ને કર્મથી છૂટી જાય. દિવસ કરતા પણ એનું જતું રહે. તો અહીંયા પૂરો કરીએ. 19-20 છે ને હવે. મારે